on this. Yes. Ajay, we are dot on time. Hare Krishna. 1, 2, 3, 4, 5. તો આમાંથી ક્વિઝ લગભગ બધાએ ભરી હશે હું આશા રાખું છું. જો ન ભરી હોય તો પ્લીઝ કોન્ટેક્ટ in case if you have issue with our volunteers, but please attend the quiz. આજના અધ્યાયનું નામ જ દિવ્ય જ્ઞાન છે, રાઈટ? હરે કૃષ્ણ. વેરી નાઇસ. આમ તો આખું ગીતા જ છે જ્ઞાનની ગંગા છે, રાઈટ? એમાં આપણે રોજે ડૂબકી મારીએ ભાતની વાતો માટે, પણ આજના અધ્યાયનું નામ જ દિવ્ય જ્ઞાન. ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ. દિવ્ય માને ટ્રાન્સેન્ડેન્ટલ, કે જે આ ભૌતિક જગતનું નથી એને દિવ્ય કહી શકાય. આપણા ભૌતિક જગતનું હોય એ હંમેશા ઘસાય, નાશ પામે, એ બધું થાય, એમાં વિકાર થાય. પણ દિવ્ય હોય એ એઝ ઇટ ઇઝ રહે, ઇરરિસ્પેક્ટિવ ઓફ ધ સર્કમસ્ટન્સીસ. કઈ બી સિચ્યુએશન ચેન્જ થાય, દિવ્ય ટ્રાન્સેન્ડેન્ટલ મીન્સ ઇટ વિલ રિમેન એઝ ઇટ ઇઝ, કારણ કે સ્પિરિચ્યુઅલ છે, આધ્યાત્મિક છે. એવું સરસ જ્ઞાન છે આજનું. ઓકે, કિશોર મિસ્ત્રી પ્રભુ, પહેલા અધ્યાયનું, બીજા અધ્યાયનું ને ત્રીજા અધ્યાયનું નામ કહી શકશો? હરે કૃષ્ણ. એઝ પર ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ. અનમ્યુટ કરવું પડશે તમારે. સાહેબ વંચાયું નથી ને જોવાયું પણ નથી, એટલે સોરી. ઓકે ઓકે, નો પ્રોબ્લેમ. ફરીથી પણ આ પ્રશ્ન પૂછીશ, કારણ કે બધા અધ્યાય ભેગા થતા રહે એટલે નામ યાદ રહી જાય. એ આપણે ચોક્કસ. હરે કૃષ્ણ પ્રભુ. ઉપેન નાણા નથવાની પ્રભુ. યસ. હરે કૃષ્ણ પ્રભુ. યસ, હરે કૃષ્ણ. પહેલો અધ્યાય છે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર સૈન્યનું નિરીક્ષણ, બીજું છે ગીતાનો સાર, અને ત્રીજું છે કર્મયોગ. હરિ બોલ. સરસ, થેન્ક યુ. યસ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. 3 અધ્યાય પૂરા થયા અને ચોથા અધ્યાય તરફ આપણે પ્રારંભ કરીએ છીએ. આ સૌથી મોટા વિશ્વવ્યાપી જ્ઞાન યજ્ઞમાં તમને સ્વાગત કરતા મને ખૂબ જ આનંદ થાય છે. અને હું કે મારા સાથેના જે પણ સ્વયંસેવકો છે, તમારા આ જે જર્ની છે એમાં કાંઈ પણ રીતે હેલ્પફુલ થઈ શકીએ તો અમારું સદભાગ્ય છે. તો પ્લીઝ ડુ નોટ હેઝિટેટ. કાંઈ પણ જગ્યાએ અટકતા હો તો કાઇન્ડલી કોન્ટેક્ટ. વી આર રિયલી ગોઈંગ ટુ બી, અમને બહુ જ આનંદ થશે. વોટ એલ્સ આઈ કેન સે. ઓકે, સો અધ્યાય 3 નું રેકોર્ડિંગ મોનાલી માતાજી વી હેવ પુટ ઇન ધ વોટ્સએપ ગ્રુપ. હરી બોલ. અને પીડીએફ જે છે એ ક્વિઝની વેબસાઇટ ઉપર હોય છે, તો ત્યાંથી મળી જાય છે. સો યસ, ઓકે, ઓલ આર ક્વેશ્ચન્સ વિલ બી આન્સર, સો ડોન્ટ વરી. ઓકે, હા. સો બહુ સરસ ચિત્ર હતું. જ્ઞાનયોગ કેવી રીતે મળે? હે, તો અત્યારે તો એવું છે કે ગૂગલ બાબા ખોલો ને ફટફટ ટાઈપ કરો, કાંઈ પણ જોઈતું હોય, કોઈ પણ સબ્જેક્ટની માહિતી જોઈતી હોય, ગૂગલ બાબાને ટાઈપ કરો, મળી જાય. એટલે સ્કૂલે જવાની, કોલેજે જવાની, કે અથવા તો આધ્યાત્મિક જ્ઞાન મેળવવા માટે ગુરુ પાસે જવાની કે ગીતાજીને સમજવાની કોઈ જરૂર જ નથી. સો બટ ધેન વી વિલ અન્ડરસ્ટેન્ડ ટુડે વાય ઇટ ઇઝ રિક્વાયર્ડ, રાઈટ? આ ચિત્ર છે એકદમ સાર્થક કરે છે. જ્ઞાન કેવી રીતે મેળવવું? જ્ઞાન મેળવવા માટે જ્ઞાન આપવા વાળો જોઈએ, જ્ઞાન લેવા વાળો જોઈએ, લેવા વાળાની લાયકાત જોઈએ, રાઈટ? અને તો જ જ્ઞાન જે છે એ આવે, રાઈટ? પાણીને આપણે એક ઊંચી જગ્યાએથી નીચી જગ્યાએ લાવવું હોય તો પાણી આપણે બે અલગ અલગ લેવલ્સ જોઈએ, અથવા જે વાસણ જોઈએ, અને ફોર્સ જોઈએ, રાઈટ? ગ્રેવિટી ફોર્સ હોય તો પાણી આવે, તો ત્યાંનું ત્યાં ટકી રહે, રાઈટ? અને નીચે પણ ટકી રહેવા માટે પાતળતા જોઈએ. નાનું વાસણ હોય તો ઓછું પાણી આવે, વધારે હોય તો વધારે આવે, રાઈટ? સો લાઈક ધેટ વિલ ગો ફોરવર્ડ. શ્રી રાધા ગોવિંદ છે ઇસ્કોન મંગલુરુના, એમના આપણે બધા સાથે પ્રણામ કરીએ અને આપણે એ સાથે આગળ વધીએ એમના આશીર્વાદ લઈને. આજનો અધ્યાય મહત્વનો અધ્યાય છે, એટલા માટે ખાસ એમને પ્રાર્થના કરીએ કે મને એ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે થોડીક વધારે લાયક બનાવે. ઓકે, તો ચોથા અધ્યાયમાં શું છે? પહેલા 10 શ્લોકમાં કૃષ્ણ વિશેનું જ્ઞાન છે, જેને ગુણાતીત, ગુણ આતીત, એટલે ઘણા લોકો એવું કે
ઈશ્વર ભગવાન પરમેશ્વર કેવા, તો કે નિર્ગુણ નિરાકાર. નિર્ગુણ એટલે એમનામાં કોઈ ગુણ જ ન હોય. મારામાં ભરી ભરીને ગુણ પડ્યા છે, લાગે ને 32 લક્ષણો માણસ, મારામાં તો ભરી ભરીને ગુણ છે. ભગવાન તો નિર્ગુણ છે, એમનામાં કોઈ ગુણ જ નથી. મારો આકાર, મારો શું કહેવાય કે મારો એપિયરન્સ એકદમ જોરદાર છે, પણ ભગવાન તો નિરાકાર છે, એમને કોઈ આકાર જ નથી. અરે ભાઈ, જેને આપણને બનાવ્યા એનો આકાર નથી, જેનામાંથી આપણે આવ્યા એની એક ફિલોસોફી પેલી છે ને કે સૃષ્ટિની રચના કેવી રીતે થઈ, તો કે એક મોટો બ્લાસ્ટ થયો અને પછી પૃથ્વીનો ધકધકતો ગોળો ફર્યા કરતો હતો, પછી બહુ કાળે ઠંડો પડ્યો અને પછી અમુક કેમિકલ્સ ભેગા થયા અને એ કેમિકલ્સમાં ભેગા થવાથી પછી અચાનક જીવ આવી ગયો, એક કોષી સજીવ, દ્વિકોષી સજીવ, ત્રિકોષી, પછી એમાંથી ધીમે ધીમે કરીને ઘણા બધા જેને કહેવાય કે સજીવો જન્મ્યા અને પછી જેને કહેવાય કે વાનરો અને વાનરોમાંથી મનુષ્ય. એટલે આવું બધું થિયોરીઝ બધી ચાલ્યા કરે છે અને પ્રભુપાદ તો એકદમ એને ફાયર કરી દે, એવી ફિલોસોફીને મસ્ત એ રીતે એને સમજાવે ને. સો કૃષ્ણ વિશેનું જ્ઞાન લઈશું તો આપણને આપણા વિશેનું પણ જ્ઞાન મળશે, બરાબર. તો એ ગુણાતીત છે. ગુણાતીત એટલે 3 ગુણોથી ઉપર છે. આપણે બધા કેવા છીએ, 3 ગુણોથી બંધાયેલા છીએ અને આ વધારે આપણે સમજશું આગળ. પણ કૃષ્ણ ગુણાતીત છે, સત્વ, રજસ ને તમસથી ઉપર છે. પછી 11 થી 15 જે 5 શ્લોકો છે એ તમામ માર્ગોનું લક્ષ્ય શું છે કે ભગવાનને સમજવા, શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને સમજવા. અને વર્ણાશ્રમ જે પ્રણાલી છે, વર્ણ અને આશ્રમ, 4 વર્ણ અને 4 આશ્રમ, બરાબર. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર, 4 વર્ણ. હવે તો કઈ રહ્યું નથી. કલૌ શુદ્ર સંભવા, પ્રભુપાદ શાસ્ત્રનો રેફરન્સ આપે છે. કલયુગમાં બધા જ શુદ્ર છે, રાઈટ? Because we don't know what is the meaning of life, human life. મને ખબર જ નથી ને કે મારે શું કરવું. ખાઈ પીને સવારના ફર્સ્ટ ક્લાસ શાંતિથી ઉઠો, મસ્ત મજાનું ખાઓ, થોડું મસ્ત ટીવી જુઓ, મોબાઈલમાં ચેટ કરો, અને કામ કરી આવો, થોડા પૈસા લઈ આવો, મજા કરો, ઊંઘી જાઓ, ધેટ્સ ઓલ. ખાઓ પીઓ ને મજા કરો. એટલે એટલા માટે કલૌ શુદ્ર સંભવા એવું કે છે. પછી 16 થી 24 9 શ્લોકો. 9 શ્લોકોમાં કર્મયોગ, કર્મણ્યો હિ અપી બોધવ્યમ, ખબર પડશે આપણને, જોઈશું. અને 25 થી 33 અગેન 9 શ્લોકાસ. ત્યાગ જે છે એ ગુણાતીત એટલે જેને કહેવાય ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ તરફ દોરી જાય છે. જ્ઞાન યજ્ઞ પરંતપ. અને 34 થી 42 આ જ્ઞાનનો સારાંશ છે. સો એનીવે, અત્યારે થોડું કામ ઉપરથી જાય ને તો પ્લીઝ ફરગીવ મી, નો પ્રોબ્લેમ. તમારું જે ધૈર્યથી તમે આવ્યા છો એ ધૈર્ય બનાવી રાખજો, એ ઉત્સાહ બનાવી રાખો, નિશ્ચય બનાવી રાખો. ડેફિનેટલી જેને કહેવાય ને કે વરસાદમાં બહાર નીકળ્યા હોઈએ તો પલળ્યા વગર છૂટકો જ નથી. એટલે તમે આ તમારો 1 કલાક બીજું બધું કામ છોડીને તમે અહીંયા આગળ આપો છો તો આ જ્ઞાનથી ભીજાયા વગર છૂટકો જ નથી. આપણને ખબર પડે કે ના પડે, ઓટોમેટિકલી ઇટ ગોઝ ઇનસાઇડ. ક્યારેક એવું લાગે અરે યાર 1 કલાક જતો રહ્યો, કઈ ખબર ના પડી. આના કરતા તો 25-50 મેસેજ ફોરવર્ડ થઈ જાય, એ મજાના કોઈની સાથે વાત કરી લે. પણ કૃષ્ણ જે છે ને એ આપણે ગઈકાલે પરમ દિવસે બીજા અધ્યાયમાં જોયું હતું. સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો વ્યાજ. થોડુંક લિટલ 1 કલાક તમે રાખો, ડેફિનેટલી ઇટ ઇઝ કાઉન્ટેડ. ઇચ એન્ડ એવરી સેકન્ડ ઇઝ કાઉન્ટેડ, રાઈટ? તો ઇટ વિલ કમ ડેફિનેટલી. ભગવદ્ ગીતા તેના મૂળ રૂપે એનામાંથી આપણને આ જ્ઞાન મળ્યું છે, બરાબર. એને પ્રભુપાદે એનું નામ શું આપ્યું? ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ. બીજી પ્રભુપાદ ગયા ને ફોરેન, અમેરિકા, એ પહેલા હજારો ઇન્ડિયન્સ ત્યાં આગળ ગયા હતા અને ભગવદ્ ગીતાની જેને એમ કહી શકાય કે સેંકડો એડિશન્સ અવેલેબલ હતી, સેંકડો પ્રકારની ભગવદ્ ગીતા અવેલેબલ હતી. જેને પણ એવું લાગ્યું કે મારામાં કંઈક થોડુંક નોલેજ છે અને શબ્દોની માયાજાળ રચી શકું એમ છું, એને ભગવદ્ ગીતા ઉપર લખી છે કોમેન્ટ. આપણે બધા જ જે જ્ઞાનીઓ છે એમને રિસ્પેક્ટ કરીએ છીએ, પણ પ્રભુપાદ જે કહે છે એવું કહે છે કે બિફોર આઈ વેન્ટ અમેરિકા there were hundreds of editions of ભગવદ્ ગીતા, બરાબર. બટ there was not a single devotee of Krishna. ભગવાનનો એક પણ ભક્ત નહોતો. જે લખતા હતા એ બધા પોતાને જ્ઞાન બતાવવા માટે લખતા હતા અને વાંચવા વાળા એમ જ મિસગાઈડ થતા હતા, બરાબર. પણ જેવું પ્રભુપાદે ભગવદ્ ગીતા યથારૂપ લખી, એઝ ઇટ ઇઝ એમને લખી અને એ જેવી રીતે પ્રોડ્યુસ થઈ, એ રીતે જે ડિસ્ટ્રીબ્યુટ થઈ, ઓ માય ગોડ, હિસ્ટોરિકલ. વર્લ્ડમાં ક્યારે આટલી સ્પિરિચ્યુઅલ બુક જે છે એ સર્ક્યુલેટ નથી થઈ. Maybe tens of universities of the world today have in their syllabus Bhagavad Gita as it is in their syllabus, બરાબર. એટલે સ્પિરિચ્યુઆલિટીના સબ્જેક્ટમાં ઓર સબ્જેક્ટ ઓફ ધ સાયન્સ ઓફ સોલ એન્ડ સાયન્સ ઓફ સુપર સોલ, એ બધા જ સબ્જેક્ટ્સમાં
આ જે ભગવદ્ ગીતા યથારૂપ છે, ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ જે છે, એ આજે પણ વિશ્વની અનેક યુનિવર્સિટીઓમાં જેને કહી શકાય કે એ અભ્યાસક્રમ તરીકે છે, રાઈટ. ધીસ ઇઝ વન ઓફ ધ બુક વિચ ઇઝ ધ સિલેબસ, કે સમજવી જોઈએ બધાએ. આપણે ભારતમાં તો સાંપ્રદાયિકતા છે ને, બિન સાંપ્રદાયિકતા છે, એટલે આપણે કાંઈ આવું બધું વિચારી ન શકીએ. ભલે અહીંયાથી કૃષ્ણજી આ સંદેશ આપ્યો હે આપણા બધા માટે કે 5000 વર્ષ પછી મારા વાલુડાઓ બધા આવશે અને બધા ફસાઈ જવાના છે, રાઈટ, માયામાં. એમને કેવી રીતે બહાર કાઢવાના, એમને કેવી રીતે, જેને કહેવાય ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ. ત્યાં આગળના બધા એમના પ્રભુપાદજીના જે શિષ્યો હતા એ ટાઈમે બધા એકદમ યંગ જનરેશન હતા, રાઈટ, અરાઉન્ડ 15 to 25, મે બી 25 બી બહુ હાઈ કીધી, 20. અને એ બધા જે વખતે હિપી મુવમેન્ટ ચાલતી હતી, એટલે ઘર છોડીને નીકળી પડેલા અને જાત જાતનું વ્યસન કરે, નશો કરે. એટલે પ્રભુપાદ એમને પૂછે કે વાય ડુ યુ ડુ ધીસ, તમે આ નશો શા માટે કરો છો? તો એ કે વી વોન્ટ ટુ સ્ટે હાઈ. એટલે પ્રભુપાદ કે ઓકે, આઈ વિલ ગીવ યુ સમથિંગ, યુ વિલ ફોર એવર સ્ટે હાઈ, રાઈટ, હંમેશા તમે એકદમ મસ્ત રહેશો. અને એ એમને આ જ્ઞાન આપ્યું, રાઈટ, ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું. કેવું જ્ઞાન છે પાછું, મેં તમને કીધું ને કે આપણને એવું લાગે 1 કલાક શું કામ નાખવું. પ્રભુપાદ જયારે ત્યાં આગળ રેગ્યુલરલી સવારે 6 વાગે અને સાંજે 7 વાગે ભગવદ્ ગીતા અને ભાગવતમ ઉપર લેક્ચર આપતા. એક વખત એવો હતો કે એમની પાસે એમના એકાદ શિષ્ય જ હતા અને બીજા અમુક લોકો જે છે હિપ્પી મુવમેન્ટ વાળા બધા બહાર, જેને કહેવાય કે દારૂ પીને એકદમ રોડ ઉપર ફર્સ્ટ ક્લાસ લંબાયેલા હતા. તો પ્રભુપાદનો ટાઈમ થયો લેક્ચરનો. પ્રભુપાદ કે ચાલો બહાર, આ બધાને ઉઠાવીને અંદર રૂમમાં મૂકો. ખબર છે ને, મેચલેસ ગિફ્ટ કરીને એક જેને કહેવાય ને રોડ ઉપરનો સ્ટોર હોય ને એમને લીધેલો હતો. તો બધાને ખેંચીને, જેવી રીતે કેવું પેલા આમ ડેડ બોડીને ખેંચતા હોય એવી રીતે આમ ખેંચીને થપ્પા મારે ને એમ થપ્પા મારી દીધા. અને પ્રભુપાદ ગેવ લેક્ચર ધેર, ભગવદ્ ગીતા. તો એને પેલા શિષ્ય કે પ્રભુપાદ બીજું બધું તો બરાબર છે પણ આ કઈ સમજમાં ના આવ્યું. આ બધાને એક ભાન છે નહીં, ભાઈ બધા મસ્ત રામ છે, તો આમને શું ફેર પડશે? પ્રભુપાદ કે their body is sleeping but their soul is listening, it will penetrate. એટલે આ એટલું બધું અસરકારક છે જ્ઞાન, રાઈટ. બીજો એક ઇન્સિડન્સ છે, પ્રભુપાદનો ઇન્ટરવ્યુ લેવા માટે એક ફોરેન લેડી પત્રકાર આવે છે. પ્રભુપાદને જાતના પ્રશ્ન પૂછે છે. પ્રભુપાદને કે તમે આ 2 વર્ષમાં તમે એમ કહો છો કે હું તો $8 લઈને આવ્યો હતો અને તમે 108 સેન્ટર ખોલી નાખ્યા આખા વર્લ્ડમાં, ટેમ્પલ સેન્ટર્સ અને સો મેની, તમે જેને કહેવાય લાર્જેસ્ટ ડિસ્ટ્રીબ્યુશન ઓફ ભગવદ્ ગીતાને બધું કર્યું, બધું બરાબર છે, પણ તમે તો બુઢા છો, તમારું તો આયુ આવી રહી છે, તમે 70 વર્ષે તો અહીંયા આગળ આવેલા, બરાબર. હવે તમે જીવીને જીવાનું કેટલા, અને આ બધું શું થશે? તમારી બધી સિસ્ટમ બધું પડી ભાગશે. એટલે તમે જશો તો બધું, જેને કહેવાય ને કે જયારે હંમેશા કોઈ મોટું ઓર્ગેનાઇઝેશન હોય અને એનો કરતા અડધા ધરતા માણસ ટપકી જાય, ટપકે જ ને ભાઈ, સ્વાભાવિક છે, મનુષ્ય શરીર છે, પછી બધું સગે વગે થઈ જાય. ઘણી બધી જગ્યાએ આપણે જોયું છે, રાઈટ. તો પ્રભુપાદને પૂછ્યું એટલે પ્રભુપાદ હસવા મળ્યા. એ કન્ફ્યુઝ થઈ ગઈ કે કેમ ભાઈ, કેમ તમે હસો છો? કે પ્રભુપાદ કે આઈ એમ નોટ ગોઈંગ ટુ ડાય. એને 440 વોલ્ટનો ધક્કો લાગ્યો કે આ તો ફરેલો માણસ છે, મરવાનો નથી એવી વાત કરે છે, એવું થોડું હોય. પ્રભુપાદ કે આઈ એમ ગોઈંગ ટુ લીવ બાય માય બુક્સ. હું મારી બુક્સ થી જીવવાનો છું. અર્થપ્રપ થઈ ગઈ. ઓ માય ગોડ, એવું કેવી રીતે? એટલે કાલે મેં તમને વાત કરી હતી ને, પ્રભુપાદ પોતે પોતાની બુક્સ વાંચતા. વાય? હી સેડ કે હું જયારે મારી બુક્સ લખું છું તો એને કોણ પ્રિસ્ક્રાઇબ કરે છે? Krishna comes and dictates each word of my book. પ્રભુપાદે કીધું છે. Why Bhagavad Gita as it is? Because Krishna has personally dictated it, right? એટલા માટે આપણે વાંચવાની છે, એટલા માટે આપણે એનું અધ્યયન કરીએ છીએ. તો આ જે ભગવદ્ ગીતાના મહાન ગ્રંથને નમન કરી અને આપણે આગળ જઈએ. એક નાનું થોડુંક કામ જેને કહેવાય ને બ્રેઇન ટીઝિંગ છે. સોક્રેટિસ પોતે આટલો મોટો જેને કહેવાય ફિલોસોફર હતો, તો એ પણ એવું કહેતો કે હું એટલું જ જાણું છું કે હું કશું જાણતો નથી, રાઈટ. એક બીજું સ્ટેટમેન્ટ છે કે વંદાની ટોળીમાં એક વંદો બહુ હોશિયાર પાવરફુલ હોય પણ એ ક્વોન્ટમ મિકેનિક્સને સમજી શકે ને, રાઈટ. એક ટીચર એર્વિન શ્રોડિંગર એ કહે છે કે એનાથી કંઈ ફરક પણ પડતો નથી, રાઈટ. અને કલયુગમાં આધ્યાત્મિક વિજ્ઞાનની જે આ દુનિયા છે, વી મસ્ટ સે ઇટ્સ અ સ્પિરિચ્યુઅલ સાયન્સ, રાઈટ. વી નો કે એસ્ટ્રોનોમી એક સાયન્સ છે અને એક જેને કહેવાય કે જીઓલોજી એક સાયન્સ છે અને સોશિયોલોજીને પણ લોકો સાયન્સ ઓફ ઇટ દે હેવ એક્સેપ્ટેડ, પણ હજી સ્પિરિચ્યુઆલિટીને સાયન્સ સ્વીકારવા તૈયાર નથી. તો સ્પિરિચ્યુઆલિટીના જે સાયન્સ છે એમાં એ દુનિયામાં હું એક વંદો છું, રાઈટ. કારણ કે મને જેવી રીતે વંદાને ક્વોન્ટમ મિકેનિક્સની ખબર નથી તો મને સ્પિરિચ્યુઆલિટીની ખબર નથી. સો લાઈક ધેટ આપણે એ પરિસ્થિતિમાં હું છું, રાઈટ. આપણે શરૂઆત કરીએ. બહુ જ સરસ જે છે આ અધ્યાય છે. પહેલો શ્લોક છે,
Okay, Jignesh Prabhu is there answering. Okay, thank you. Shri Bhagavan uvacha imam vivasvate yogam proktavanaham avyayam vivasvan manave praha manuriksva kave abravita. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું. મેં તમને પહેલા જ કીધું હતું કે જ્યાં જ્યાં પણ શ્રી કૃષ્ણજી બોલ્યા છે ત્યાં ત્યાં વેદવ્યાસજીએ શું શબ્દ વાપર્યો છે? શ્રી ભગવાન ઉવાચ. એમને એવું નથી કે કૃષ્ણ ઉવાચ, વાસુદેવ ઉવાચ. ઠીક છે, અર્જુને અનેક પ્રશ્ન અનેક નામોથી બોલાયા. હા, તો એ ઉપરથી મને યાદ આવ્યું, જય શ્રી માતાજી છે કે નહીં? હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. જય શ્રી માતાજી છે? નથી. જય શ્રી માતાજી નથી. ઓકે, let me ask somebody else. 1 2 3 4. હા, પરેશ પ્રભુ અને બીના માતાજી. હા, કૃષ્ણજીને કેટલા નામથી અર્જુને બોલાયા અને અર્જુનને કેટલા નામથી કૃષ્ણજીએ બોલાયા ભગવદ ગીતામાં? હરે કૃષ્ણ. 1 2 3 4 5. ઓકે, લલિત કુમાર વેદ પ્રભુ, ઓવર ટુ યુ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ. ભગવાનને 68 નામથી ને અર્જુનને 23 નામથી. હરી બોલ. થેન્ક યુ વેરી મચ. યસ, થેન્ક યુ. શોભા માતાજીએ પણ અનમ્યુટ કર્યું હતું એટલે મને લાગ્યું કે એ પણ આમ તૈયાર જ હતા. આમ પેલું ના કે પેલો ફાસ્ટર બોલર હોય ને ક્રિકેટમાં જે બેટ્સમેન બી બહુ ધુરંધર હોય તો તૈયાર જ હોય કે ભાઈ તું નાખ, ગમે તેવો બોલ નાખ, હું તૈયાર છું. એટલે મેં કીધું આ ના બોલે ને તો હું તરત બોલી જઈશ એમ. સરસ, થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો 23 નામથી કૃષ્ણજીને બોલાયા અને અર્જુન 68 નામથી, રાઈટ? સો ભગવાન ઉવાચ કહીને પણ વ્યાસજી હંમેશા શ્રી ભગવાન ઉવાચ લખ્યું છે, કારણ કે શ્રી કૃષ્ણ શ્રી ભગવાન છે. અને કેવો છે, શું બોલ્યું એમને કે આ અવિનાશી યોગનું વિજ્ઞાન જે છે, આ જે ગીતાનું જ્ઞાન જે છે, એ મેં સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું હતું. હે, અને વિવસ્વાને માનવોના પિતા મનુને આપ્યું હતું, કારણ કે મનુ એમના પુત્ર, એમને આપ્યું. અને મનુએ એનો ઉપદેશ ઈશ્વાકુને આપ્યો. ઓ માય ગોડ. આપણને એમ થાય કે પહેલી વાત તો જસ્ટ બેઝિક થી વાત કરું, ભગવાન આ તો બોલે છે, આપણે બધાને બહુ રિસ્પેક્ટ હોય, બરાબર, પણ એકદમ આપણે જેને કહેવાય કે મારી તો ઉછેર જ સમજો પાશ્ચાત્ય સંસ્કૃતિમાં થયો છે. અને હું બચપણથી જ પેલા મેક્સ મુલરના બુક્સ વાંચીને હું મોટો થયો છું. એટલે મને એમ કે આ બધી વાત તો જવા દો, સૂર્ય તો એક ગોળો છે પ્રભુ, શું વાત કરો છો તમે? એમાં વળી એના દેવ, એવી તો કઈ વાત હોતી હશે, રાઈટ? બટ કૃષ્ણ સેઝ સો, રાઈટ? If I trust Krishna, if I trust Bhagavad Gita, yes, there is a God. આપણે સૂર્ય ઉપર નથી જઈ શકતા. That is our limitations in present form of life. આ મારું જે પંચભૂત શરીર છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ, એ ગરમી સહન કરી શકતું નથી. શ્રીલા પ્રભુપાદ કહે છે કે જો મને ખાલી અગ્નિનું શરીર આપવામાં આવે તો એ શરીરથી I can enter into the સૂર્ય planet. I can meet face to face sun God. બરાબર? એટલે દરેક ગ્રહના દેવ છે. અને ઇટ ઇઝ અને પ્રભુપાદ એવું સરસ સમજાવે છે કે આપણને અત્યારે ખબર જ નથી મનુષ્ય જાતિને કે બીજા કોઈ ગ્રહો ઉપર કઈ છે. આપણે એમ જ મને બાપુ આપણે તો આપણા જેવા સાયન્સ જાણનારા કોઈ નહીં, આપણે વિમાનો ઉડાડીએ ને આપણે અહીંયા આગળથી પેલો સેટેલાઇટ મોકલીએ ને આપણે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન બનાવ્યું છે ને આપણે આખા વર્લ્ડ પેલા મંગળ ઉપર ને ચંદ્ર ઉપર યાન મોકલાવીએ છીએ ને એટલે બીજા કોઈ ગ્રહ ઉપર કાંઈ બુદ્ધિ જેવું કાંઈ છે નહીં. માણસો જ નથી કે ક્યાં બુદ્ધિ હોય ભાઈ. પણ પ્રભુપાદ કહે છે, શાસ્ત્રોમાં લખ્યું છે કે આ જે આખું આપણું જે લોક છે ને, આપણી જે પૃથ્વી છે, એ ભૂવર લોક તરીકે ઓળખાય છે. એ ભૂવર લોકનો એક ગ્રહ છે. આપણે આગળ જોઈશું, સમય હશે તો આજે ઓર અધરવાઇઝ કાલે ડેફિનેટલી આપણે જે ગોલોક ચાર્ટ જોઈશું. તો ભૂવર લોક જે છે એ સેન્ટર છે. એની ઉપર બીજા 6 લોક છે: પિતૃલોક, ગંધર્વ લોક, ચારણ લોક, યક્ષ લોક. એટલે એ બધાના લોક છે. ઉપર જાઓ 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 તબ સિદ્ધોનો સિદ્ધ લોક. એની ઉપર છેક ઉપર બ્રહ્માજીનો જે કહેવાય કે જે ગ્રહ છે એ સત્યલોક છે, રાઈટ? તો આ બધા ગ્રહો છે. નીચે જાઓ તો ભુવર લોકની નીચે બીજા 7 સુતલ, તલાતલ, પતાલ સુધીના બધા ગ્રહો છે, રાઈટ? તો આ બધા જે છે એ શાસ્ત્રોમાં વર્ણન છે. પણ આપણે આપણા પાસે સ્પીડ કેટલી છે? આપણે લાઇટની સ્પીડથી જઈ શકીએ? ઇવન લાઇટની સ્પીડથી જાય 3 લાખ મીટર પર સેકન્ડ મે બી, તો એટલી સ્પીડથી પણ જાય તો પણ આપણે ત્યાં ન પહોંચી શકીએ. એટલું મોટું વિશાળ છે આજે બ્રહ્માંડ છે, રાઈટ? અને આખું ભૌતિક આકાશ છે. હજી તો ભૌતિક આકાશની જ વાત છે. એ પૂરું થાય પછી સ્પિરિચ્યુઅલ આકાશ ચાલુ થાય. સો વી આર નોટ ટોકિંગ અબાઉટ ધેટ. વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ બ્રિંગ યોર એટેન્શન ટુ યુ ઓલ, તમારા બધાનું ધ્યાન એના માટે કરું છું કે
આ બધી વસ્તુને માઇથોલોજી નહીં માનવાની, રાઈટ? સૂર્યદેવ વિવસ્વાન ભગવાન બોલ્યા છે. ભગવાને સૂર્યદેવને આ ગ્રંથ, આ જે જ્ઞાન છે ગીતાનું આપ્યું છે. We have to accept that. The way અર્જુને કીધું ને, કાર્પણ્ય દોષો ઉપહત સ્વભાવ. તમે કયો, હું સાંભળવા, હું સ્વીકારવા તૈયાર છું. હું પ્રશ્ન પૂછીશ, મને શંકા હશે તો જુઓ અર્જુન પણ આગળ પૂછશે. એવું નહીં, પ્રશ્ન નહીં પૂછવાના. આ જ ધર્મગ્રંથ એવો છે કે જેમાં પ્રશ્નને જવાબ થયા છે, રાઈટ? એવું નથી કે વન સાઇડ કોમ્યુનિકેશન, બસ ભગવાને કીધું ને અંદર ઉતારી લેવાનું ચોપડીમાં નોટની જેમ, ગોખી મારો, પરીક્ષામાં જવાબ આપી દો અને પાસ થઈ જાવ. નો, અર્જુન ક્વેશ્ચન્સ ઈચ એન્ડ એવરી પોઈન્ટ, રાઈટ? અને પછી એવું પાછું ભગવાન કહે છે કે એને એકલાને આપ્યો એવું નહીં. વિવસ્વાન જે છે એમને કોને આપ્યો? એમને મનુને આપ્યો. મનુએ ઈક્ષ્વાકુને આપ્યો. આ મનુ જે છે એ માનવોના પિતા ગણાય છે, રાઈટ? મનુ સ્મૃતિ કરીને એક ગ્રંથ છે કે જેમાં મનુષ્યોએ કેવી રીતે જીવવું જોઈએ એનું ગાઈડન્સ આપવામાં આવ્યું હતું. પણ એનીવે, હા, ઈક્ષ્વાકુ ઉપરથી યાદ આવ્યું. હા, બોલો બોલો શોભા માતાજી, ઈક્ષ્વાકુ કોણ છે? ઈક્ષ્વાકુ ના વંશમાં કોણ થઈ ગયું? બોલો. હરે કૃષ્ણ શોભા માતાજી. હરે કૃષ્ણ, શ્રીરામ. હરી બોલ. ઈક્ષ્વાકુ વંશમાં શ્રીરામ થઈ ગયા. હે, શ્રી રામચંદ્ર કૃપાલ ભજમન. ઓકે, ફાઇન. નેક્સ્ટ. તો ગીતાનું જ્ઞાન કેવી રીતે આવ્યું? એવું કઈ થોડું છે કે કોપી મારી લીધી? ના, ભગવાને આપ્યું અને નીચે વિવસ્વાન પાસે આવ્યું. હવે આગળ કે છે ભગવાન, એવમ પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષયો વિદુ સકાલે નેહ મહતા યોગો નષ્ટ પરંતપ. જો ભગવાન આ શબ્દનો ઉપયોગ કરે છે, એ શબ્દ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને આપણે તો જાણે એમ કહેવાય ને કે એમ્બોસ કરી લેવો જોઈએ. જે કોઈ પણ આમ પેલું કરાયું હશે ને, ઇવન ટેક્સ્ટ ટાઈપ કરવામાં બી એમ્બોસિંગ આવે, રાઈટ? અને પેલું એક પેલી એ બનાવે એમાં બી એમ્બોસિંગ આવે. એમ્બોસ એટલે જડી દેવાનું, રાઈટ? પરંપરા પ્રાપ્તમ, આ કેવું જ્ઞાન છે? પરંપરાથી પ્રાપ્ત થાય. એવું નહીં કે અચાનક સવારે ઉઠે અને મને જાણે તેજ લાદ્યું, જ્ઞાન લાદ્યું અને હવે હું બધાને જ્ઞાન આપું. નો, ઇટ કમ્સ ઇન ડિસિપ્લિન સક્સેશન, સ્ટેપ બાય સ્ટેપ. ઇટ કેન નોટ કમ લાઈક ધીસ કે હું ગૂગલ પર ગયો અને વાંચી લીધું, 4 ચોપડી વાંચી લીધી, ભગવદ્ ગીતાના 700 શ્લોકો મોડે કરી લીધા અને હું એનો માસ્ટર બની ગયો. નો, મારે સમજવાનું છે પરંપરામાં. પરંપરામાં જે આવતા હોય એવા ગુરુના પાસે જવાનું છે. એવા ગુરુને પાસે જઈને એ જે સાચા ભક્ત છે એમની પાસેથી સમજવાનું છે. અને પરંપરા નષ્ટ થઈ એટલે જ્ઞાન જતું રહ્યું. ભગવાન એવું કહે છે, હું તને જે જ્ઞાન આપું છું એ પહેલા આપ્યું હતું, પણ આખી જે આ લિંક છે ને તૂટી ગઈ, રાઈટ? લિંક તૂટી ગઈ એટલે જ્ઞાન જતું રહ્યું. સો ઇટ ઇઝ, તમે જુઓ કે આ વસ્તુ જે છે એ સીધી જેને કહેવાય કે કોઈને અચાનક ના ફૂટી નીકળે. આજકાલ તો ઘણા બધા ગુરુઓને એવા થઈ ગયા છે કે 50 વર્ષ સુધી કાંઈ પણ કરતા હોય ને 51મા વર્ષે ગુરુ બાબા બની ગયા, રાઈટ? અને there are many followers. તો that's not the case. પણ અર્જુનને પાછો પ્રશ્ન પૂછવાનો અહીંયા હક છે. અને અર્જુન કેમ પ્રશ્ન પૂછે છે? અર્જુનને પોતાને શંકા છે એટલે પ્રશ્ન પૂછે છે? ના, એને સેટ કરવું હતું કે કૃષ્ણ કોણ છે. He wanted to set. આગળ પણ અર્જુન પ્રશ્ન પૂછશે કે તમે મને વિશ્વરૂપ બતાવો. અહીંયા આગળ પણ અર્જુન પ્રશ્ન પૂછે છે કે તમે મારા સમકાલીન કોન્ટેમ્પરરી છો, બરાબર? લંગોટિયા જેને કહેવાય ને, આપણે ઘણા બધા એવા હોય કે જેને મારી કુંડળી ખબર હોય અને મને એની કુંડળી ખબર હોય, બરાબર? કુંડળી માને કે એને બચપનમાં ક્યાં શરારત કરતી હતી, કયા સ્કૂલમાં ભણતો હતો ને એને હું કહ્યું છે મને ખબર હોય, મારું બધું એને ખબર હોય. એવી રીતે કૃષ્ણજીને અર્જુન કહે છે, આપણે બે તો સરખા ને ભાઈ. તમને મેં ગુરુ સ્વીકાર્યા, પણ હું એવું કેવી રીતે માનું કે પેલા વિવસ્વાન તો કેટલા પહેલાના, બરાબર? વિવસ્વાન અને એને પછી મનુ અને ઈક્ષ્વાકુ, રામચંદ્રજી તો એના પછી ઈક્ષ્વાકુ કુળમાં આવ્યા અને પછી આખું આ મહાભારત. એટલે ઇટ્સ અ લોંગ પીરિયડ, રાઈટ? ત્રેતાયુગ અને દ્વાપરયુગ. સો ઇટ્સ અ લોંગ પીરિયડ. સો એ કહે છે કે આપણે બે સરખા, તમે આ જ્ઞાન કેવી રીતે આપ્યું? એને પોતાને શંકા નથી. He was a staunch devotee, you know, eternal associate. ભગવાનનો શાશ્વત પાર્ષદ છે. પણ એને ભગવાનનું એક જેને કહેવાય ને કે આપણા બધા જે મનમાંના જે એનાલિસિસ થતા હોય, જે ડાઉટ્સ આવતા હોય, બધા ક્લેરિફિકેશન આવતા હોય, એ બધાએ આપણા વતી મૂકી દે છે. અર્જુનજીનું કામ કેવું છે? આપણે તો એકચ્યુઅલી એમનો ઉપકાર માનીએ ને એટલો ઓછો છે. સો ગ્રેટફુલ વી હેવ ટુ બી વિથ અર્જુન એકચ્યુઅલી, રાઈટ? અર્જુનજી આવા પ્રશ્નો પૂછી લે છે આપણા માટે. એટલે આપણને પાછળથી એવું ના થાય કે ભગવાનની પહેલા જન્મ્યા હતા, ભગવાનનો જન્મ થયો તો બરાબર, આપણે બધા જોઈએ દેવકીજીને ત્યાં અને કારાગારમાં જન્મ થયો તો બધું બરાબર, તો પછી કેવી રીતે? એટલે છેતર અહીંયા આગળ જે પોઈન્ટ છે મૂકવાનો કે ઘણા લોકો જે છે અચાનક જ્ઞાન પોતાને પ્રાપ્ત કરીને ગુરુ જાહેર કરે છે. તો પ્રભુપાદ એવું કહે છે કે there is no dearth of cheaters and cheater and the people who want to be cheated. મોટા ભાગના લોકોને જેને કહેવાય ને કે છેતરાવું ગમે છે. તમને આશ્ચર્ય થાય કે આવું થોડું હોય, મને થોડું છેતરાવું ગમે, હું તો મારામાં તો કેટલી બુદ્ધિ છે.
બધાને હોય અને ભગવાને આપી છે થોડુંક તો એ હોય ને કે ના ભાઈ બુદ્ધિ છે, હું શું કામ છેતરાવું. પણ અર્જુન જે છે એ અહીંયા આગળ ક્લેરિફાય કરે છે અને પ્રભુપાદ કહે છે કે આપણે એટલા માટે છેતરાવું છે કે આપણે હંમેશા શોર્ટકટ જોઈએ છે. એટલે આપણે કોઈ એવી વ્યક્તિ કે એવા જેને કહેવાય ને કે ઓર્ગેનાઇઝેશન પાસે જઈએ જે આપણને ઇન્સ્ટન્ટ જવાબ આપે. અચ્છા, પેલા મેંગ્લોરમાં રામાનિષ્ઠ પ્રભુ કે પેલા ભૂતોનું લોકો એટલા બધા માને તો કે અમાસની રાતે ત્યાં સ્મશાનમાં જેને કહેવાય કે ઘણા બધા લોકો, સેંકડો લોકો હોય, જાત જાતના કામ કરે. કેવા કામ કરે હું સમજાઈશ આગળ તમને. તો શોર્ટકટ માટે બધા તૈયાર હોય છે, રાઈટ. પણ આપણે છેતરપિંડી, આપણે છેતરાયેલા છીએ, અનેક સ્ટેપ ઉપર આપણે છેતરાયેલા હોય. આપણે સાવચેતી રાખવી જોઈએ અને આપણે હંમેશા જેને કહેવાય કે પ્રામાણિક સ્તોત્ર. ઘણા લોકો છે કે બ્રાન્ડેડ વસ્તુ લેતા હોય તો કે આ કંપનીનો ફેક્ટરી આઉટલેટ હોય ત્યાં આગળથી હું વસ્તુ લેવા જાઉં, રાઈટ, ફેક્ટરી આઉટલેટ. એવી રીતે આપણે જે પ્રમાણિક સ્તોત્ર પાસે જઈએ તો આપણને સાચું જ્ઞાન મળે, નહીં તો એ સાચું જ્ઞાન મળે નહીં. સૌથી સાચો પ્રમાણિક સ્તોત્ર શું છે? મોસ્ટ રિલાયબલ સોર્સ શ્રી કૃષ્ણ, રાઈટ. એમની પરંપરામાં જો આપણે વળગી રહીએ તો આપણને સાચું જ્ઞાન મળે. હવે ભગવાન જે છે ડિસ્ક્લોઝ કરે છે અર્જુનના પ્રશ્નનો જવાબ. જુઓ કેવું પ્રશ્ન અને જવાબ, શિષ્ય અને ગુરુ, ટીચર અને સ્ટુડન્ટ. બહુ સરસ પ્રશ્ન પૂછવાનો, જવાબ લેવાનો. શ્રી ભગવાન વાચ બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્ય અહમ વેદ સર્વાણી ન ત્વમ વેદ પરંતપ. હે અર્જુન, મારા અને તારા ઘણા જન્મો થઈ ચુક્યા છે. આપણે પહેલા વાત થઈ હતી ને ગઈકાલે પણ, અર્જુન અને શ્રી કૃષ્ણ પહેલા પણ આવ્યા છે, નર નારાયણ ઋષિ રૂપે, રાઈટ. અનેક જન્મો થઈ ચુક્યા છે ભગવાન કહે છે. પણ હું એ બધાને જાણું છું, તું જાણતો નથી. આવું કે છે છતાંય તમે જુઓ, તમે તમારા ઘરમાં નાનું બાળક હોય અથવા તો તમે કોઈ સ્ટુડન્ટને કઈ સમજાવતા હો તો એને ખબર ના હોય તો ઘણીવાર આપણો ટોન કેવો થઈ જાય, હા તને આટલી નહીં ખબર, આ તો આવું હોય. પણ ભગવાન કેવું કહે છે? પરંતપ. એટલે એનું એક જેને કહેવાય ને મોટિવ વધાર્યા પછી એને કહે છે કે તને ખબર નથી. પરંતપ એટલે કેવું? શત્રુઓને દમન કરનાર અને જેને કહેવાય કે વેરી એસ્ટાબ્લિશ, ફોર્મિડેબલ. તો એ પરંતપ તને ખબર નથી, પણ મારા તારા બંનેના અનેક જન્મો થઈ ચુક્યા છે. એટલે હવે આપણે સમજવાનું છે કે આ શું ભગવાન વાત કરે છે અને એ સમજવા માટે આપણે શું સમજવું જોઈએ. વન ઓફ ધ ફર્સ્ટ કોન્સેપ્ટ ઓફ ધીસ ચેપ્ટર, આ ચેપ્ટરનો પહેલો કોન્સેપ્ટ મારી તમને બધાને વિનંતી છે, પ્લીઝ બી ફોકસ, ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ ટુ ધ મેક્સિમમ એક્સટેન્ટ પોસિબલ. ના થોડું ઘણું સમજાય તો ઇટ્સ ઓલ રાઈટ, તમે પૂછી શકો છો પછી, અથવા તો સ્ટડી કરી શકો છો જ્યારે તમને સ્લાઇડ્સ મળે ત્યારે. પણ આ કોન્સેપ્ટ સમજવો બહુ જરૂરી છે. જ્યારે ફોરેનર્સ સ્ટડી કરતા હતા, ટાઈમની સ્ટડી કરતા હતા, એટલે એમને બધું જોયું તો એમની સ્ટડીઝ મોસ્ટલી ક્યાં સુધી, કેમ ઈસવીસન આપણું જે ચાલે છે ને, જીસસ ક્રાઇસ્ટના જન્મથી ચાલુ થઈ, આપણે 21મી સદીમાં છીએ, રાઈટ. તો 2000 વર્ષ, 2100 વર્ષ ને થોડું બિફોર ક્રાઇસ્ટ પણ ચાલે એ લોકો, રાઈટ. બિફોર ક્રાઇસ્ટ 1000 યર, મે બી 2000 યર્સ. દેટ્સ ઓલ. એમના ધર્મગ્રંથો જુઓ તમે, બધા જ. આપણે તો બધાને રિસ્પેક્ટ છે, ઇટ્સ નોટ ધેટ, બટ વી મસ્ટ અન્ડરસ્ટેન્ડ ધ કમ્પેરિઝન, રાઈટ. તો એ લોકોએ જે બી જજમેન્ટ લીધું કે આટલા વર્ષ, when they came to India, the special group, આખો ફેક્ટ ઇન્સિડન્ટ છે, when they came to India, they were just surprised. Oh my God, આ લોકો કેટલા બિલિયન યર્સમાં વાત કરે છે. તમે જુઓ અહીંયા આગળ, આપણે સૌથી નીચેથી ચાલુ કરવાનું છે. હરે કૃષ્ણ, એવરીબડી ઇઝ ઓન એટેન્શન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ પ્રભુ. યસ. થેન્ક યુ જિગ્નેશ પ્રભુ, ભાવના માતાજી. ઓકે, યસ પ્રભુ. યસ. હા, પેલું વન વે ના લાગે ને, પેલું ટેબલ લોન ટેનિસમાં બી આમ મારતા હોઈએ તો સામેથી કઈ આવે ને તો એમ લાગે કે ઓકે વી આર પ્લેઇંગ. ઓકે, કલયુગ સૌથી નીચેથી ચાલુ કરીએ. કેટલા વર્ષનો છે ખબર છે? આપણે હજારોમાં તો વાત નહીં, શરૂઆત જ આપણી 4,32,000 વર્ષથી થાય છે. આપણો કલયુગ 4,00,000. ઓકે, સો કલયુગ આપણો 4,32,000 વર્ષનો. એમાં કેટલા વર્ષ થઈ ગયા છે કોણ કહેશે મને? 1 મિનિટ. લેટ મી આસ્ક. 5,000. યસ પરેશ પ્રભુ, હરે કૃષ્ણ. નાઇસ. સો આપણે ભગવદ્ ગીતા 5,000 વર્ષ પહેલા બોલાઈ હતી અને જસ્ટ જેને કહેવાય ને કે કલયુગ સ્ટાર્ટ થવાનો હતો ત્યારે ભગવાન ભગવદ્ ગીતા આપીને ગયા આપણને. તો હજી 4,27,000 વર્ષ બાકી છે કલયુગના. વી આર જસ્ટ ઇન ઇનિશિયલ પીરિયડ અને ગોલ્ડન પીરિયડ કહેવાય છે, રાઈટ. કારણ કે ગોલ્ડન કલી એટલે કે જેમાં કૃષ્ણજી ફરીથી ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવ્યા અને હરે કૃષ્ણ મહામંત્ર આપણને આપી ગયા.
એકચ્યુઅલી આ જે કોર્સ લેવલ 1 નો કોર્સ એ આખો ફ્રી રાખેલો છે, રાઈટ? એના પછી લેવલ 2, 3, 4 બધું જ ફ્રી છે. પણ એની અમે એક એક્સપેક્ટેશન રાખીએ છીએ તમારા બધા પાસે કે આ જે હરે કૃષ્ણ મહામંત્ર શ્રી ચૈતન્ય મહાપ્રભુ ખુદ આવીને આપણને આપી ગયા, શ્રી કૃષ્ણજી પોતે એમનો પ્રચ્છન્ન અવતાર છે. તો આપણે એની એક માળા કરીએ. ગઈકાલે આપણે એના વિશે થોડુંક જાણ્યું હતું અને તમને બધાને વિનંતી પણ કરી હતી. તો ઇટ્સ વેરી સિમ્પલ. તમે નાહેલા હો, ન નાહેલા હો, તમે તમારા ઘરમાં સૂતક હોય, કોઈ મરી ગયું હોય, તમારા ઘરમાં જેને કહેવાય કે સમય એવો હોય, સવારનો સમય તમને ન મળતો હોય, કોઈને સાંજનો મળે, કોઈને ખાધા પછી સમય મળે, કોઈને ખાધા પહેલા સમય મળે, કોઈને ઊંઘતા પહેલા, કોઈને ઊંઘતા પછી, ઉઠ્યા પછી, કોઈ પણ સમયે કોઈ પણ સિચ્યુએશનમાં આ જપ થઈ શકે છે. અને કેવી રીતે કરવાનું કે બોલીને સંભળાય એવી રીતે મોંમાંથી જે આહુતિ પડવી જોઈએ અને કાન નામના હવનકુંડમાં આહુતિ જવી જોઈએ. એટલે જીભ, કાન અને આપણું મન ત્રણેય એમાં રોકાણ. હરે કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે. એટલે આ જપ કરવાનો એ અમારું જેને કહેવાય ને કે પેલું ટોકન છે, તમે આપો અમને કે આ કોર્સ માટે, એવું છે. તો એનીવે કમિંગ બેક ટુ ધીસ, કળિયુગ 4,32,000 વર્ષનું, એનાથી ડબલ પીરિયડ એટલે 8,64,000 વર્ષ દ્વાપર યુગ. દ્વાપર યુગથી અગેન 1.4 ટાઈમ્સ એટલે કળિયુગથી 3 ગણો ત્રેતાયુગ 12,96,000 વર્ષ, અને કળિયુગથી 4 ગણો સત્યયુગ 17,28,000 વર્ષ, રાઈટ? અને આ બધા ચારે ચાર ભેગા થાય ને ત્યારે એક દિવ્ય યુગ થાય. 4 સત, ત્રેતા, દ્વાપર ને કલી ભેગા થાય ત્યારે એક દિવ્ય યુગ થાય. અને દરેક યુગની વચ્ચે પાછી એક સંધ્યાનો પીરિયડ હોય, રાઈટ? અને આ બધું જ જે છે દિવ્ય યુગ, એવા 71 દિવ્ય યુગ ભેગા થાય ને એટલે 306.72 મિલિયન વર્ષ, ત્યારે મન્વંતર કહેવાય. એને શું કહેવાય? એક મન્વંતર એટલે એક મનુ. અને આવા 14 મનુ ભેગા થાય, 14 મન્વંતર, અને એની 15 સંધ્યા પાછી, સંધ્યા વચ્ચે વચ્ચે આવે એટલે એટલી જ લેન્થની હોય, ત્યારે કલ્પ બને. એ કલ્પ એટલે બ્રહ્માજીનો એક દિવસ કહેવાય. બોલો, તમે વિચાર કરો, બ્રહ્માજીનો એક દિવસ એટલે 14 મન્વંતર. એક મન્વંતર એટલે 306.72 મિલિયન વર્ષ, બરાબર? અને 71 દિવ્ય યુગ. એક દિવ્ય યુગ એટલે 43,20,000 વર્ષ, બરાબર? તમે વિચારો ને બ્રહ્માનું આયુષ્ય કેટલું. બ્રહ્મા આવા જે છે એ 100 વર્ષ જીવે છે, બરાબર? તો 311.04 ટ્રિલિયન યર્સ બ્રહ્માનું આયુષ્ય છે, રાઈટ? ધીસ ઇઝ વોટ બ્રહ્મા લીવ્સ. તમે વિચારો તો બ્રહ્માનું જીવન જે છે એ અત્યારે 50 વર્ષ વીતી ગયા છે, 150.52 ટ્રિલિયન યર્સ જતા રહ્યા છે, બરાબર? અને કલિયુગના અત્યારે 5,117 વર્ષ, 2 વર્ષ બીજા જોડી લો મે બી, કારણ કે ગયા વર્ષથી ચાલે છે આપણો કોર્સ, આ સ્લાઇડ એ છે. એટલે પણ બ્રહ્માનું જીવન જે છે તમે સમજી શકો છો. આપણે જેવી રીતે ચોમાસામાં પેલા જીવડા પ્રગટે ને, તમને એવું લાગે કે આ પેલો સાંજના લાઇટ થાય એટલે બધા બહુ બધા જીવડા થાય છે, ને સવાર ઉઠો તો કેટલાય સેંકડો અંદર મરેલા પડ્યા હોય રોડ ઉપર, રાઈટ? આપણને એનું જીવન કેવું લાગે? એવી રીતે બ્રહ્મા અને દેવોને જે હાયર લોકાસ છે એ બધાના જે જીવો છે એમને આપણું જીવન આવું લાગે. મનુષ્ય કે હજી તો આંખો આમ મટકારે એટલી વારમાં તો મનુષ્યના જીવન પૂરું થઈ ગયું હોય, રાઈટ? એટલે ભગવદ્ ગીતા ભગવાને કીધી હતી વિવસ્વાનને. કેટલા વર્ષ પહેલા આ બધું કેલ્ક્યુલેટ કર્યું? 12 કરોડ વર્ષ પહેલા ભગવાને ભગવદ્ ગીતા જે છે એ વિવસ્વાનને કહી હતી, બરાબર? અને પૃથ્વી પર આવી એને 20 લાખ વર્ષ થયા, કારણ કે ઈશ્વાકુ મહારાજ જે છે એ જેના કુળમાં શ્રીરામજી પ્રગટ્યા હતા એમને આપી હતી, અને એ 20 લાખ વર્ષ થઈ ગયા છે, રાઈટ? સો બ્રહ્માજીનું આયુષ્ય આપણે જોઈએ તો ડોન્ટ નો વાય ઇટ ઇઝ સોરી, બ્રહ્માજીનું આયુષ્ય આપણે જો જોઈએ તો આટલું બધું મોટું લાંબુ એમનું આયુષ્ય છે, રાઈટ? હરે કૃષ્ણ. Is my screen visible? Yes, Prabhu. Yes, Prabhu. Yes, yes. Okay. હવે લોર્ડ કૃષ્ણ અને આ 4 પરંપરા દેખાય છે તમને? Yes, Prabhu. Visible it is. ફર્સ્ટ ક્લાસ. થેન્ક યુ. સો ભગવાને કીધું પરંપરા પ્રાપ્તમ, બરાબર? તો પરંપરા શું છે? તો ભગવાનને સમજવાની 4 પરંપરા છે. 4 અલગ અલગ સંપ્રદાય છે કે જે ભગવાનને સમજવા માટે ભગવાનના 4 જે મુખ્ય જેને કહેવાય કે ભક્તો દ્વારા બનાવવામાં આવ્યા. સૌથી પહેલો બ્રહ્મ સંપ્રદાય. બ્રહ્મ સંપ્રદાયના આચાર્ય આવ્યા માધવાચાર્ય. આપણે એમના વિશે જાણીશું આગળ, એમના માટે
એમની ઘટનાઓ, એમના જીવનની અમુક જેને કહેવાય ને ખૂબ જ આહલાદક ઘટનાઓનો આપણે સ્વાદ માણીશું. તો એ માધવાચાર્ય ઇસ્કોન જે છે એ બ્રહ્મ માધવ ગૌડી સંપ્રદાયમાં આવે છે. તો એ એક સંપ્રદાય છે. બીજો છે લક્ષ્મીજીનો શ્રી સંપ્રદાય કહેવાય છે. એ લક્ષ્મીજી ભગવાનના જેને કહેવાય કે શાશ્વત પાર્ષદ છે, રાઈટ, એમના ચરણ કમળના પાળકતા હોય છે. તો એમાં જે આચાર્ય આવી ગયા એમને રામાનુજાચાર્ય કહે છે. પછી રુદ્ર સંપ્રદાય, શિવજી વૈષ્ણવાનામ યથા સંભો, સૌથી શ્રેષ્ઠ ભગવાનના જો ભક્તો હોય તો એ શિવજી છે, બરાબર. એમનો જે સંપ્રદાય છે કે એમને જે શીખવાડ્યું કે હાઉ ટુ વર્શિપ ધ લોર્ડ, હાઉ ટુ વર્શિપ કૃષ્ણ, તો એ રુદ્ર સંપ્રદાય. એમાં વિષ્ણુ સ્વામી આવી ગયા. અને 4 કુમારો, સનત કુમારો, બ્રહ્માના પુત્ર પણ એની અલગ ઘટના છે, તો આપણે અત્યારે નહીં જઈએ, પણ એ ભગવાનના અનન્ય ભક્ત છે. એમનો સંપ્રદાય કુમાર સંપ્રદાય કહેવાય ને. એમાં નિંબરકા આચાર્ય નામના એ જે છે એ આચાર્ય આવી ગયા. હમણાં શ્રીલા પ્રભુપાદને જયારે TOVP વર્લ્ડનું મોટામાં મોટું ટેમ્પલ બની રહ્યું છે માયાપુર ધામમાં, શોભા માતાજીને ખબર હશે, તો એ અમે જોવા ગયેલા. તો ત્યાં આગળ એમાં જયારે શ્રીલા પ્રભુપાદને લાવવામાં આવ્યા ત્યારે આ 4 સંપ્રદાયના આચાર્યો તરફથી જેને કહેવાય કે પ્રવચન આપવામાં આવેલા. તો these are the 4 સંપ્રદાય. અને વાય ટુ ગો ઇન પરંપરા, કારણ કે ભગવાને કીધું છે ઇમમ પરંપરા પ્રાપ્તમ, પરંપરાથી જ આ જ્ઞાન મળે. આ જ્ઞાન જીવતું નથી. પરંપરાનું શું મહત્વ છે? શ્રીમદ ભગવદ્ ગીતાની પ્રાપ્તિ સીધી સર્વોચ્ચ વ્યક્તિ ધરાવતા ભગવાન દ્વારા થઈ છે, બરાબર. એ ગુણાતીત જ્ઞાન છે, એટલે સત્વ, રજસ અને તમસની ઉપર છે. એમાં આપણે કોઈ મીઠું મરચું ભભરાવું જોઈએ નહીં. પ્રભુપાદને એક જણે પૂછ્યું કે તમારી ભગવદ્ ગીતા આટલી ફેમસ કેમ છે? બીજી બધી આટલી બધી ભગવદ્ ગીતા છે, પણ વર્લ્ડમાં સૌથી વધારે જેને કહેવાય સર્ક્યુલેટિંગ એ વખતે પણ અને આજે પણ, વાય ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ? પ્રભુપાદ કહે છે બીકોઝ આઈ હેવ નોટ એડેડ એનીથિંગ ફ્રોમ માય સાઇડ. કાંઈ મીઠું મરચું ભભરાવ્યા વગર એઝ ઇટ ઇઝ ભગવાન કહે છે એમનો એમ જ મેં સંદેશ પાસ કર્યો. મેં એમાં મારું કાંઈ એડ નથી કર્યું. અને બીજું કે હું આઈ હેવ ડન ઇટ ટુ ફોલો ધ કમાન્ડ્સ ઓફ માય સ્પિરિચ્યુઅલ માસ્ટર. મારા ગુરુના આદેશને જેને કહેવાય એમનો આદેશ હતો કે ઇફ યુ ગેટ મની એટ એની પોઈન્ટ ઓફ ટાઈમ પ્રિન્ટ બુક્સ, એટલે સ્પિરિચ્યુઅલ બુક્સ, એટલા માટે મેં આ કરી છે. તો આ જ્ઞાન એવી જ લેવું જોઈએ કે જેમાં કંઈ ફેરફાર ના હોય. બજારમાં લાખો તમને અલગ અલગ ગીતાઓ મળી રહે. જો આપણે કાંઈ પણ લઈ લઈએ અને એ વાંચીએ તો આપણું અહિત થાય, આધ્યાત્મિક અહિત થાય. એમ આપણે કંઈ એવું નથી કે એના કારણે તમે પડી જવાના છો કે તમને આર્થિક નુકસાન થવાનું છે. નહીં, તમે જે પર્પસ માટે ગીતાને લો છો, શેના માટે લો છો? કે હું કોણ છું, ભગવાન કોણ છે, મારો શું સંબંધ છે, એ સમજવામાં ઘણીવાર છે ને લોકો ગોટે ચડી જાય. કેવી રીતે? તો કે ભાઈ બ્રહ્મ છે, બ્રહ્મ જે છે સ્વરૂપ લઈને કૃષ્ણ રૂપે આયા અને પાછા મરી ગયા. એટલે આવી બધી જે બધું શીખવાડવામાં આવે એનાથી આપણી જે ભક્તિ હોય, આપણો જે ભાવ હોય એનો નાશ થઈ જાય, રાઈટ. Then we cannot be humble enough, to Krishna. We can't pray to Krishna. એટલે આપણે સાચો ભક્તો હોય એની પાસેથી શીખીએ, એમનું જે જાણીએ જ્ઞાન, તો આપણે ભગવાન તરફ આગળ વધી શકીએ. ગીતાનું જ્ઞાન કેવું છે? ભૌતિક અર્થઘટન અને માનસિક અટકળો વિના સ્વીકારવું. મોટે ભાગે આપણે જાત જાતની છે ને કોન્સેપ્ચ્યુલાઇઝેશન કરવા માટે તૈયાર હોઈએ, રાઈટ. તો પણ એ બધું કર્યા વગર આપણે એઝ ઇટ ઇઝ સ્વીકારવું જોઈએ, રાઈટ. ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જલ્પા માતાજી છે અત્યારે પ્રભુ. આઈ હેવ ટુ લીવ એટ ટેમ્પલ રાઈટ નાઉ. ઓહો, ઓકે પ્રભુ, પ્લીઝ પ્રોસીડ. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેલકમ જલ્પા માતાજી. હા, થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ. હા, મને co-host બનાવી દેજો પ્રભુજી. હા, ઇમિડિયેટલી બનાવી દઉં છું. કાઇન્ડલી સી ધ ચેટ બોક્સ ઓલસો. એમાં બહુ બધા ક્વેશ્ચન્સ આવતા રહેશે. તો શ્યોર પ્રભુજી. યસ, થેન્ક યુ. થેન્ક યુ ફોર જોઈનિંગ. સો ગીતાનું જ્ઞાન છે ભગવાનની કરુણાથી સમજવું પડે, રાઈટ. એમની દયા, એમની મર્સી છે, તો આપણે સમજી શકીએ. બીજું કોની પાસેથી સમજવાનું? કે જેણે ભગવાનની કરુણા પ્રાપ્ત કરી છે એની પાસેથી સમજવાનું. કે જેને ભગવાનની દયા પ્રાપ્ત થઈ છે એની પાસેથી સમજવાનું. તો યોગ્ય લાયકાત શું છે? કે સાચી લાયકાત વાળી વ્યક્તિ પાસેથી લેવું એ યોગ્ય લાયકાત છે. શ્રી પ્રભુપાદ પાસેથી આપણે લઈએ, એમની ભગવદ ગીતા કરીએ. કેમ? ભગવાને કીધું પરંપરામાં આવી જોઈએ. જો પરંપરા 32મા લેવલ પર પ્રભુપાદ આવે છે. સૌથી પહેલા કૃષ્ણ જયારે બ્રહ્મા પ્રગટ થયા વિષ્ણુજીની નાભીમાંથી, આપણે ગોલોક ચાટમાં જોઈશું, ત્યારે એમને થયું કે મારે શું કરવાનું છે. વિવળ થઈ ગયા. પછી એમને અનેક સમય સુધી તપ કર્યું. ત્યારે ભગવાને એમના હૃદયમાં જ્ઞાન આપ્યું, બરાબર. તો કૃષ્ણએ બ્રહ્માજીને આપ્યું, બ્રહ્માજીએ નારદજીને આપ્યું, નારદજીએ વ્યાસજીને આપ્યું, વ્યાસજીએ માધવાજીને આપ્યું, પદ્મનાભજીને આપ્યું, નરહરિજી, માધવાજી, અક્ષોભ્યાજી, જયાતીર્થજી, જ્ઞાન સિંધુજી, દયાનિધિજી, વિદ્યાનિધિજી, રાજેન્દ્રજી, જયધર્મજી, પુરુષોત્તમજી, બ્રહ્મણ્ય તીર્થજી, વ્યાસ તીર્થજી, લક્ષ્મીપતિજી,
માધવેન્દ્રપુરીજી, એમના શિષ્ય ઈશ્વરપુરીજી, એમના શિષ્ય ભગવાન ચૈતન્ય મહાપ્રભુ. જો ભગવાન આવે છે તો પણ ગુરુ બનાવે છે, રાઈટ? શ્રી કૃષ્ણએ પણ સાંદીપનીજીને ગુરુ બનાવ્યા, એવી રીતે ચૈતન્ય મહાપ્રભુએ ઈશ્વરપુરીજીને ગુરુ બનાવ્યા. એમના શિષ્ય રૂપ ગોસ્વામી, રઘુનાથ દાસ ગોસ્વામી, કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામી, નરોત્તમ દાસ ઠાકુર, વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર, પછી શ્રીલા જગન્નાથ દાસ બાબાજી મહારાજ, ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ, ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ અને 32મા લેવલ પર ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ. આ બધા 32 નામ લઈએ ને તો પણ આપણું મન, વચન અને કર્મ બધું જ પવિત્ર થઈ જાય. એટલે જ મેં વાંચી લીધું, મેં બોલ્યો ને તમે સાંભળ્યા, આપણે બધાને લાભ થઈ ગયો, રાઈટ? તો આવી રીતે પરંપરામાં આવેલું જ્ઞાન છે. જેવું તેવું નથી. કોઈ બી વ્યક્તિ સવારે ઉઠે ને એને થોડું ઘણું જેને કહેવાય શબ્દોની માયાજાળ રચતા આવડતી હોય અને હું લખી નાખું અને મારી પણ એક ગીતા બહાર પાડી દઉં, નહીં, નોટ ધેટ. ઇટ શુડ કમ ફ્રોમ ડિસિપ્લિક સક્સેશન, પરંપરા. તો હવે આપણને જાણવા મળશે ભગવાન જે છે 6થા શ્લોકથી લઈને 11મા શ્લોક સુધી આ જે કોન્સેપ્ટ છે હવે ક્લિયર કરે છે. કૃષ્ણ કેવી રીતે અવતર્યા, હાઉ ડેડ હી ડિસેન્ડેડ, રાઈટ? ભગવાન છે એ તો અવતારી છે, બરાબર? એમનામાંથી બધા અવતાર પ્રગટ થયા છે, પણ જયારે આવ્યા અહીંયા લીલા કરવા માટે, કેવી રીતે આવ્યા? અજો અપી સન્ન વ્યયાત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન પ્રકૃતિમ સ્વામધિષ્ઠાય સંભવામ્યાત્મ માયા. અજો અપી, અજ એટલે જેનો જન્મ નથી થતો. એ ભગવાન કહે છે હું અજન્મા છું, અવ્યયાત્મા, મારો દેહ વ્યય નથી થતો. મારો તો કેવું છે કે ધીમે ધીમે આ શરીર છે ને વ્યય થશે, બરાબર છે? પછી એનું વજન ઓછું થાય, થોડુંક જેને કહેવાય કે આમ હોસ્પિટલાઇઝ થાય, આ તે, અને આપણે ધીમે ધીમે દેહનો વ્યય થતો જાય, રાઈટ? પણ ભગવાનનો દેહ કેવો છે? અવ્યયાત્મા, એનો વ્યય જ નથી થતો, નાશ નથી થતો. ભગવાનના દેહનો નાશ થાય નહીં. અને ભૂતાનામ ઈશ્વરો અપીસન, એટલે આ બધા જીવો છે એનો ઈશ્વર હું છું. ભગવાન પોતે કહે છે ભૂતાનામ ઈશ્વરો અપીસન. આપણે ન સ્વીકારીએ કે ભાઈ મારો તો કોઈ ઈશ્વર નથી, હું ઇન્ડિપેન્ડન્ટ, આઈ એમ વોટ આઈ એમ, બરાબર? આઈ ડોન્ટ વોન્ટ ટુ બી ડિપેન્ડન્ટ ઓન એનીબડી. નાના છોકરાને પણ આજકાલ પૂછો તો કે નહીં, આઈ એમ ઇન્ડિપેન્ડન્ટ, હા ભાઈ. અને દરેક વ્યક્તિને ઇન્ડિપેન્ડન્ટ બનવું હોય. પણ ભગવાન કહે છે કે ભૂતાનામ ઈશ્વરો અપીસન. ભૂતા એટલે આપણે બધા ભૂતમાં આવીએ. ભૂત એટલે પેલા એવા નહીં કે જેને શરીર ના મળ્યું એવા આત્મા. ભૂત એટલે જીવો, બધા જીવો. વનસ્પતિ પણ આવી ગઈ, પ્રાણીઓ પણ આવી ગયા, પક્ષીઓ પણ આવી ગયા, અને આપણે બધા મનુષ્યો પણ આવી ગયા. એ બધાના ઈશ્વર હું છું, ભગવાન એવું કહે છે. પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય, એટલે પ્રકૃતિનો અધિષ્ઠાતા બનીને સંભવામી આત્મમાયા. આપણે બધા કેવી રીતે આવીએ છીએ? આપણે ફરજિયાત આવવું પડે. આપણે જેવું આ શરીર છોડીએ, મારો આત્મા જે છે આ શરીર છોડે એટલે એને જે કર્મ કર્યા હોય એ ભોગવવા માટે એ કર્મના જેવું શરીર એને તરત જ લેવું જ પડે. પ્રકૃતિની તૈયાર જ હોય સિસ્ટમ. ચલો ભાઈ, બહુ તમે ધર્મેશ, તમે બહુ ખરાબ કર્મો કર્યા છે તો હવે તમને પ્રાણી યોનિમાં જન્મ આપવામાં આવે છે. રેડી? કાંઈક પૂછી જ ન શકાય, રાઈટ? કંઈક સારા કર્મ કર્યા હોય, ચલો ફરીથી મનુષ્ય જન્મ મળે તો એ માતા પિતા સિલેક્ટ કરવાની કોઈને ચોઈસ છે? નહીં. પ્રકૃતિ નક્કી કરીને રાખે કે આ માતાના ગર્ભમાં જ જવાનું છે, રાઈટ? પછી કયા સમયે જન્મવાનું છે કઈ નક્કી છે? ના. ક્યારે જન્મવાનું છે નક્કી છે? ના. એટલે બધું આપણે માયાના અંડરમાં કરીએ છીએ. પણ ભગવાન કેવા છે? સંભવામી આત્મમાયા. આત્મમાયા, હું મારી પોતાની માયાથી પ્રગટું છું. ભગવાનની 3 પ્રકારની શક્તિ છે, આપણે 7મા અધ્યાયમાં જોશું. પરાશક્તિ, અપરાશક્તિ અને તટસ્થ શક્તિ. તો ભગવાનની શક્તિ કેવી છે? પરાશક્તિ છે, અંતરંગ શક્તિ ભગવાનની. એટલે એ પોતાની માયાથી પ્રગટે, એ સિલેક્ટ કરે. હી ચોઝ દેવકીજીના ગર્ભમાં જવાનું છે, બરાબર? દેવકીજીને માતા બનાવવાના છે. ક્યારે બનાવવાના છે, બરાબર? ક્યાં બનાવવાના છે, બધું જ હી ડિસાઇડ્સ. બટ વી ડોન્ટ ડિસાઇડ, વી હેવ ટુ જસ્ટ ફોલો, રાઈટ? અહીંયા આગળ પ્રભુપાદ જે છે, પ્રભુપાદની ભગવદ્ ગીતામાં એક સૌથી સારી વસ્તુ શું છે ખબર છે? બધા સારા સારા ગ્રંથોને એમને ટાંક્યા છે અને એના જે સારા સારા શ્લોકોને છે ને એ બધું લઈ આવ્યા છે. અહીંયા બ્રહ્મ સંહિતાને પ્રભુપાદ ટાંકે છે. અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ આદ્યમ પુરાણ પુરુષમ યૌવનમ ચ વેદેષુ દુર્લભમ અદુર્લભમ આત્મભક્તૌ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. બ્રહ્માજીની પ્રાર્થના છે કે હું ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વ ગોવિંદની પૂજા કરું છું, જે મૂળ વ્યક્તિ છે, અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ, અને અમર્યાદિત સ્વરૂપોમાં વિસ્તૃત હોવા છતાં તે હજી પણ એ જ મૂળ અને જૂના છે. હંમેશા તાજા યુવા તરીકે દેખાય છે. પેલા એક એટલસ કરીને ગ્રીક ગોડ છે, એમનું ચિત્ર ગમે ત્યારે જુઓ તો એવા બુદ્ધા તરીકે હોય, બધા લાંબા લાંબા વ્હાઈટ વાળ હોય, મોટી દાઢી હોય, આખી પૃથ્વીનો ભાર ઉચકીને બેઠા હોય, બરાબર? એમનો કોન્સેપ્ટ છે, દે આર એટ ધેટ લેવલ ઓફ કોન્શિયસનેસ. પણ આપણે ત્યાં આગળ ભગવાન કેવા છે? 80 વર્ષે પણ જયારે યુદ્ધના મેદાનમાં હતા, એકદમ આપણે વાત થઈ હતી ને, કેવા
16 વર્ષના યુવાન જેવા. ભગવાન હંમેશા એ તરોતાજા છે. કેવા? એકદમ તરોતાજા. નવ યૌવનમ ચ. પછી બીજો શ્લોક, રામાદિ મૂર્તિષુ કલા નિયમેન તિષ્ઠન નાનાવતારમ અકરોદ ભુવનેષુ કિંતુ કૃષ્ણ સ્વયં સંભવત પરમં પુરાણ્યો ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. હું ગોવિંદના સર્વોચ્ચ વ્યક્તિત્વની પૂજા કરું છું, જે હંમેશા રામ, નરસિંહ અને ઘણા અવતારો તેમનામાં અસ્તિત્વ હોય છે, પરંતુ કૃષ્ણ તરીકે ઓળખાતા ભગવાન મૂળ વ્યક્તિ છે, જે વ્યક્તિગત રૂપે અવતાર લે છે. એટલે હું એમને કરું છું. હવે ભગવાન ક્યારે અવતરિત થાય છે? ભગવાન એ ડિસ્ક્લોઝ કરે છે કે હું ક્યારે આવું. યદા યદા હિ ધર્મસ્ય. આ તો શ્લોક લગભગ બધાને યાદ હોય, રાઈટ? જૂનું મહાભારત જોયું હોય કે અધરવાઇઝ પણ સાંભળ્યું હોય. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. ધર્મનું પતન થાય અને અધર્મનું વર્ચસ્વ જામે ત્યારે હું જન્મું છું. આ ઘટના કઈ છે? ઉપેન્દ્ર પ્રભુ, આ કઈ ઘટના છે? બાજુમાં જે ચિત્ર દેખાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, આ કઈ ઘટના છે? દેખાય છે, ખબર છે? કઈ ગેસ્ટિમેટ કરી શકો છો? હરે કૃષ્ણ. બોલો પ્રભુજી. એક જ મિનિટ માતાજી. વાંધો નહીં, વાંધો નહીં. યસ, ઓકે. ઉપેન્દ્ર પ્રભુ નથી તો ડોક્ટર ભાવના કઈ ગયા? હરે કૃષ્ણ ભાવના માતાજી. ટિક ટિક 1, ટિક ટિક 2, ટિક ટિક 3, ટિક ટિક 4, ટિક ટિક 5. શોભા માતાજી, ઓવર ટુ યુ. દેવકીજી ને વસુદેવ ને લઈને જતા હોય છે ને, કંસને જયારે આકાશવાણી સંભળાય છે ત્યારે આ કંસ એને મારવા માટે ઉભો થાય છે. વસુદેવ ને દેવકીજી ની પ્રસંગ છે ચિત્ર. એટલે અધર્મ ક્યારે થયો ઉપેન્દ્ર પ્રભુ? કે જયારે પોતાની બહેનને મારવા માટે કંસ તૈયાર થઈ ગયો. કેમ? તો કે આકાશવાણી થઈ, આનો 8મો છોકરો મને મારવાનો છે. એટલે અધર્મ જયારે આવે ત્યારે ભગવાન દેખે છે કે હું પ્રગટ થાઉં છું, રાઈટ? પછી બીજું એક કારણ આપે છે ભગવાન, જે ઇમ્પોર્ટન્ટ કારણ છે, જે એના પહેલા કારણ કરતા પણ આ કારણ જે છે વધારે મહત્વનું છે. પરિત્રાણાય સાધુનામ. એટલે મારા ભક્તોનો ઉદ્ધાર કરવા, ભક્તોને પ્રેમ જોઈતો હોય, રાઈટ? તો એ આપવા માટે ભગવાન આવે છે. નહીં તો ભગવાન તો ત્યાં બેઠા બેઠા બી કંસને મારવો હોત તો મારી શકત, રાઈટ? પણ નો. પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાથાય સંભવામી યુગે યુગે. આ ભગવદ ગીતા આપીને ભગવાને ધર્મની સ્થાપના કરી, રાઈટ? તો યુગે યુગે દરેક યુગમાં આવે છે ભગવાન. અને યસ, નાઉ આઈ એમ કમિંગ ટુ યુ લલિત કુમાર વેદ પ્રભુ. આ યુગમાં, કલિયુગમાં ભગવાન આવ્યા. કયા સ્વરૂપે આવ્યા? બહુ સીધો સરળ જવાબ છે. સો આઈ વોન્ટ યુ કૃષ્ણ પ્રભુજી, ચૈતન્ય મહાપ્રભુ. હરિ બોલ. ગૌરાંગા. સરસ. 500 વર્ષ પહેલા. 500 વર્ષ પહેલા. યસ. એટલે યુગે યુગે ભગવાને પ્રોમિસ આપ્યું છે, દરેક યુગમાં હું આવીશ, બરાબર? તો આ યુગમાં પણ ભગવાન આવ્યા શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે. તો દરેક યુગમાં હું પ્રગટ થાઉં છું. હવે કૃષ્ણને જાણવાથી ફાયદો શું? ભગવાન તો આવે છે, જાય છે. આપણે અહીંયા જીવનમાં લપન ચપ્પન ઓછી છે. કમાવાનું ને પછી ઘર સાચવવાનું, સમાજમાં પાછું સ્ટેટસ રાખવાનું, અને બધાને તો લાગવું જોઈએ આઈ એમ કુલ, રાઈટ? સો તો જ ગમે, બધાને સંબંધ રાખે, રાઈટ? સો કે આ બધું કરવાનું ને કેટલી માથાકૂટ છે ભગવાન, તમને ખબર છે? તમને આ બધું તમે આમ કહો છો ભગવદ ગીતા ખોલીને વાંચો ને જાણો ને, ઠીક છે યાર, ટાઈમ નથી હોતો. ખબર છે કેટલું સવારના આવું, સાંજે આવું, ઊંઘી જવાનું, ટીવી જોવાનું, મોબાઈલ, મેસેજીસ. પહેલા તો ઠીક હતું કે પેલું દિવાળી આવતી ને કાર્ડ લખી દેતા એટલે સંબંધ સચવાઈ જતા, રાઈટ? હવે તો કેવું છે, રોજ સવાર પડે ને પેલા વોટ્સએપમાં મેસેજો આવતા હોય, ગ્રુપમાં હોઈએ તો ગ્રુપમાં આવતા હોય, તમે રિસ્પોન્ડ ના કરો તો કે આ બેઠા બેઠા કે આટલું નથી થતું તમારાથી કે એક મેસેજ ફોરવર્ડ નથી થતું, રાઈટ? સો શું કામ જાણવાનું ભગવાનને? ભગવાન હવે સમજાવે છે શું કામ જાણવાનું. જન્મ કર્મ ચ મે દિવ્યમ યો મે વેત્તિ તત્વત એવમ યો વેત્તિ તત્વત ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. એ અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય, જન્મ અને કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે, તે આ શરીરને ત્યજ્યા પછી ફરીથી આ ભૌતિક જગતમાં જન્મ લેતો નથી અને મારા સનાતન ધામને પામે છે. ત્યક્ત્વા દેહમ એટલે આ દેહ ત્યજી દીધા પછી પુનર્જન્મ નૈતિ, ફરીથી જન્મ ના થાય. મામેથી શું અર્જુન? મામેથી એટલે મારા ધામમાં આવે. આપણને એમ કે હાલ જન્મ ના થાય એમ તો કેમ ચાલે? બધી મજા અહીંયા છે, પણ મજાની સામે સજા નથી દેખાતી. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ એ 4 સજા. આદિ ભૌતિક, આદિ દૈવિક, આધ્યાત્મિક એ 3 પ્રકારના ક્લેશ. આ બધું આપણે સહન કરવું પડે, બરાબર? ઈચ્છા ના હોય તોય મારે ઘરનું તો થવું પડે. ઈચ્છા ના હોય તોય મને કોરોનાની વ્યાધિ ચાલતી હોય તો ક્યાંકથી લાગી જાય. ઘરમાં એકદમ પુરાઈ રહ્યું વોટર ટાઈપ તોય લાગી જાય, બરાબર? અને મૃત્યુ,
બિલકુલ એકદમ જેને કહેવાય ભોગવવા માટેનું સંપત્તિ, સગાવાલા બધું જ હોય અને આપણને પણ છોડવાની ઈચ્છા ના હોય તો પણ ટાઈમ થાય ટીક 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 છોડવું જ પડે, રાઈટ? તો આ બધું તો કરવું પડે. પણ જો આપણે પુનર્જન્મ ના થાય, ભગવાનને જાણીએ એમના જન્મ અને કર્મને, તો પુનર્જન્મ ના થાય અને ક્યાં જઈએ? મામેતી, ભગવાનના ધામમાં જઈએ. આપણે જાણીશું એમનું ધામ શું છે. શું આ બધી એમની લીલાઓ શું કામ સાંભળવાની, એમનો ભગવદ્ ગીતાને શું કામ સમજવાનું? અત્યારે દામોદર મહિનો ચાલે છે, છેલ્લા થોડાક દિવસો છે, રાઈટ? આ ફોટો દામોદર ફોટો કહે છે. આની પાછળની લીલા છે. તમે ઘણા બધા આમાંથી તો આપણા જૂના સભ્યો છે કે જે રોજ સાંજે દીપદાન કરતા હશે, રાઈટ? દામોદર અષ્ટકમ બોલવાનું, બધી લાઇટો બંધ કરી દેવાની. તમે ઇસ્કોનના મંદિરમાં, લોકલ ટેમ્પલમાં ગમે ત્યાં જાઓ તો પણ સાંજે 7 વાગે અત્યારે ચાલતું હોય, નમામીશ્વરમ સચ્ચિદાનંદ રૂપમ લસત કુંડલમ ગોકુલે ભ્રાજમાનમ. આ બધું જાણવાનો શું ફાયદો? શું કામ જાણવાનું? તો એનો આ ફાયદો છે કે મારા દેહ છોડ્યા પછી મારે ફરીથી જન્મ અહીંયા નહીં લેવો પડે અને એવું શરીર મળશે, દિવ્ય શરીર. ભગવાનના ધામમાં જાઓ તો એવું દિવ્ય શરીર મળે કે જેમાં જન્મ મૃત્યુ જરા વ્યાધિ ના હોય. વી આર ઓલવેઝ લાઈક અ ટીનેજર, યુ નો, અને ઓલવેઝ વી આર હેપી. સચ્ચિત અને આનંદ, સનાતન થઈ જઈએ. મને ભૂત ભવિષ્ય વર્તમાનનું જ્ઞાન મળે અને હંમેશા આનંદમાં હોવું. મેઇનલી આપણો મોટો શું છે? બી હેપી, રાઈટ? સો સેમ થિંગ કેન હેપન. કૃષ્ણ ને આપણી વચ્ચેનો શું તફાવત છે હવે એ જાણવું જરૂરી છે, રાઈટ? આપણે એમ કહીએ કે ભાઈ કૃષ્ણ બી એક માણસ હતો, બરાબર? એ જન્મ્યા, થોડું ઘણું સારું કામ કર્યું, ભાઈ ઠીક છે, અમારું કઈ છાપે નામ નથી ચડ્યું, એમનું તો નામ છાપે ચડી ગયું, એમને ગીતા ને આને તેને બધું કર્યું, આપણું તો કોઈ જાણે નહીં, બરાબર? મે બી 2-5 વર્ષ સુધી કોઈ યાદ કરે, પછી પૂરું થઈ ગયું. એટલે આપણે બી અને કૃષ્ણ બી. અને ઘણા બધા લોકોએ ભગવદ્ ગીતાની જેને વ્યાખ્યા લખી છે ને, બધાએ કૃષ્ણને છે ને ભૂલી જ ગયા છે. ભગવાન તો એવું કહે છે, દે કિલ્ડ કૃષ્ણ એન્ડ દે જસ્ટ યુટિલાઇઝ હિઝ વર્ડ્સ. એમના શબ્દોનો ઉપયોગ કરીને પોતાનું જ્ઞાન બતાવવાનો પ્રયત્ન કર્યો. તો વોટ ઇઝ ધ ડિફરન્સ? મારા મને એમનામાં શું? કોઈ એવું કહે કે કૃષ્ણ પણ એક વ્યક્તિ હતા, આપણે પણ એક વ્યક્તિ છીએ. તો યસ, ધીસ ઇઝ ધ ડિફરન્સ. કૃષ્ણનું સ્વરૂપ કેવું છે? આધ્યાત્મિક છે, ટ્રાન્સેન્ડેન્ટલ છે, સ્પિરિચ્યુઅલ છે. લોકો એમ કે એમાં શું વળી યાર, સ્પિરિચ્યુઅલ એટલે શું? હજી આપણને તેનો ખ્યાલ જ નથી ને. જે કામ યાદ ના હોય એની શું ખબર પડે, રાઈટ? કોઈ એમ કે હા તમે અમેરિકા જાઓ ને તો આ ફલાણું ઢીકણું, આમ સિસ્ટમ તેમ સિસ્ટમ. અહીંયા બેઠેલા ને ક્યારે યાર સિસ્ટમ શું કરો છો? અહીંયા હું ઘેર બેઠા કામ પતાવી દઉં છું. સિસ્ટમ ની કાંઈ તમે જાઓ તો ખબર પડે ને. એટલે એમનું શરીર કેવું છે? એમનું સ્વરૂપ કેવું છે? આધ્યાત્મિક છે. મારું સ્વરૂપ કેવું છે? હું આજે આવો દેખાઉં છું અને 6 મહિના પછી આવો તો કદાચ જુદો દેખાતો હોવ, બરાબર? થોડુંક વધારે ડિટોરિએશન થઈ ગયું બોડીનું, બરાબર? ધીમે ધીમે દરેકનું બોડી ચેન્જ થાય. બાળક નાનું હોય તો કેવું સરસ ક્યુટ લાગે, થોડોક મોટો થાય તો પછી પાછો કંઈક એમ તરવરિયો યુવાન, અને પાછો થોડોક મોટો થાય તો એકદમ યુવાન, અને થોડા ટાઈમ પછી પાછું વૃદ્ધ થઈ ગયો હોય. અને મૃત્યુ સમય જુઓ તો એ જ વ્યક્તિ કે જે એના યુવાન વયમાં એકદમ જેને કહેવાય કે એલોકન્ટ પર્સનાલિટી હોય, અને એ વખતે જ કેવી હોય એકદમ, તમે જુઓ તો તમને આશ્ચર્ય થાય કે આવું. પણ ભગવાનનું સ્વરૂપ છે આધ્યાત્મિક છે, એમાં એ બધા ચેન્જીસ નથી. આપણું સ્વરૂપ કેવું છે? અલ્પકાલીન છે, ટેમ્પરરી, ફોર મે બી 100 years મેક્સિમમ મને આ શરીર આપવામાં આવ્યું છે. બીજું, આપણે માયા દ્વારા નિયંત્રિત છીએ. હું થોડી વાર સત્વ ગુણમાં હોઉં, થોડી વાર રજો ગુણમાં હોઉં, તમો ગુણમાં હોઉં. આપણે 3 ગુણો 14મા અધ્યાયમાં સમજીશું. સો ડોન્ટ કન્ફ્યુઝ. કઈ ચિંતા નહીં કરવાની યાર, સમજ નહીં પડે તો ઇટ્સ ઓલ રાઈટ. પણ 3 ગુણો છે એટલું જરા સમજજો. 3 પ્રકારના ગુણોથી હું હંમેશા બંધાયેલો હોઉં. હું પેશનમાં હોઉં ક્યારેક, ખરા, બરાબર? મારે કે આજે તો 20 કિલોમીટર સાયકલિંગ કરી નાખવું છે. આઈ એમ ઇન સો મચ પેશન, યુ નો. સવારના ઉઠું ત્યારથી રાતથી જ નક્કી હોય માઇન્ડમાં. સો આઈ એમ ઇન અ પેશન, એટલે એને મોડ ઓફ પેશન, રજોગુણ કહેવાય. પછી ક્યારેક હું એકદમ જેને કહેવાય કે તમો ગુણમાં હોઉં. આજે તો ઓછામાં ઓછું 14 કલાક ઊંઘવું છે ભાઈ, આ આખું અઠવાડિયું બરાબર ઊંઘ જ નથી થઈ, 14 કલાક 16 કલાક, તો એ તમો ગુણ કહેવાય. ક્યારેક સત્વગુણમાં હોઉં, સારા કામ કરું તો એ સત્વગુણમાં કહેવાય. તો આપણે આ હંમેશા 3ની વચ્ચે રમતા હોઈએ છીએ. ટેબલ ટેનિસનો બોલ હોય ને, આમથી આમ થાય એવી રીતે. પણ ભગવાન જે છે આ 3 ગુણોથી ઉપર છે, બરાબર? આપણા શરીર જે છે એમાં 3 લેયર્સ છે. સૌથી બહારનું આપણું જે ભૌતિક શરીર, ગ્રોસ બોડી. પછી એક આપણું મન, જેને કહેવાય કે સટલ, સૂક્ષ્મ શરીર, અને આપણો આત્મા, બરાબર? જ્યારે શરીર મૃત્યુ પામે તો સૂક્ષ્મ શરીરને લઈને આત્મા બહાર નીકળે. સૂક્ષ્મ શરીરમાં મન, બુદ્ધિ ને અહંકાર 3 હોય, એ લઈને બહાર નીકળે. પણ ભગવાનનું 3 એક જ છે. ભગવાનનું સૂક્ષ્મ શરીર કેવો, આત્મા કેવો, સ્થૂળ શરીર કેવો, બધું એમનું સ્પિરિચ્યુઅલ બોડી. ઇટ ઇઝ વન ઓનલી, રાઈટ? એવું ના હોય કે ભગવાન એમના શરીરમાંથી બહાર નીકળી જાય. હી ઇઝ વન એન્ડ ઓનલી વન, શ્રી કૃષ્ણ. બીજા તફાવતો જસ્ટ એક ટેબલ રૂપે કર્યા છે. એમનું શરીર કેવું, એમનું સ્વરૂપ કેવું છે? કાયમી છે, સનાતન, યુગો આવતા ને જતા રહે. કૃષ્ણ એ જ દ્વિભુજ શ્યામ સુંદર મુરલીધર સ્વરૂપ.
ને આપણે તો 6 મહિના 8 મહિના 2 વર્ષ 5 વર્ષમાં આપણું તો બોડી જ બદલાઈ જતું હોય, બધા માથાના વાળ થતા રહે, રાઈટ? ઓલ ચેન્જીસ મે હેપન. એમનું શરીર આધ્યાત્મિક છે, આપણું ભૌતિક છે. આપણા ભૌતિક શરીરમાં ગમે ત્યારે રોગ લાગી શકે, ભૌતિક શરીર ગમે ત્યારે ખખડાઈ શકે, રાઈટ? એને એક્સિડન્ટ થઈ શકે. ભગવાનનું શરીર આધ્યાત્મિક છે, એમના કશું ના થાય. બીજું, એમના શરીરને આત્મામાં કોઈ તફાવત નથી, જ્યારે આપણું શરીરને આત્મા અલગ છે, રાઈટ? ધીસ ઇઝ ધ ડિફરન્સ. આત્મા શરીરમાંથી નીકળી જઈ શકે, ભગવાનને બે અલગ નથી. કૃષ્ણ જે છે માયાના કંટ્રોલર છે, બરાબર? એ સમભવામી આત્મા માયા, આગળ બોલ્યા એવું. જ્યારે આપણે શું છીએ, આપણે તો માયાથી નિયંત્રિત છીએ. અને હજી એક કારણ જે અહીંયા લિસ્ટ નથી કર્યું, એ શું હતું? મેં તમને પહેલા કીધું, એ એમની મરજીથી આવે છે. હી ડિસાઇડ્સ, આઈ વિલ બોર્ન હિયર, આઈ વિલ બોર્ન એટ ધીસ ટાઈમ, અને આઈ વિલ બોર્ન ઇન ધીસ સર્કમસ્ટન્સીસ. જ્યારે આપણે તો ફોર્સફુલી, રાઈટ? મારો બહુ જ આપણે વાત થઈ હતી પરમ દિવસે, કે મને બહુ જ મારી ધનમાં આસક્તિ હોય, કે મેં બહુ જ મહેનતથી આ કરોડો રૂપિયા ભેગા કર્યા છે અને હું ટપકી જાઉં, તો મારી આસક્તિ એમાં હોય, એના કારણે મારે આ ઘરમાં ફરીથી સાપ તરીકે, કૂતરા તરીકે આવવું પડે. That is what I am forced. I have no choice. મારા કયા માતા પિતાના ઘરે જન્મ લેવો હોય મારી ચોઈસ નથી, ક્યારે જન્મ લેવો મારી ચોઈસ નથી, અને કઈ જગ્યાએ જન્મ લેવો એ પણ મારી ચોઈસ નથી, રાઈટ? બટ ગોડ ઇઝ કમિંગ બાય સંભવામી આત્મા માયા. તો આ ડિફરન્સ છે આપણને એમની વચ્ચે. કૃષ્ણનો કોન્ટેક્ટ કેવી રીતે કરવો ભગવાન સમજાવે છે. યે યથા મામ પ્રપદ્યન્તે તાંસ તથૈવ ભજામ્યહમ મામ વર્તમાનુવર્તન્તે મનુષ્ય પાર્થ સર્વસ્વ. જે જેવી રીતે મારો આશરો લે તેવી રીતે હું તેને ફળ આપું, બરાબર? જો આ ગાય છે, કૃષ્ણજીના ચરણ કમલનો જેને કહેવાય કે આસ્વાદન લેવા માટે એમની પાસે જાય છે, કૃષ્ણજી એને ભેટી પડે છે. તમે જુઓ બીજા ચિત્રમાં, જે ગોપાળ બા છે એ કૃષ્ણજીના ચરણ કમળ જેને કે જેની સેવા આપે છે, કૃષ્ણજી ફરીથી એના ચરણ કમળની સેવા આપે છે. યે યથા મામ પ્રપદ્યન્તે, યે યથા, જે જેવી રીતે એપ્રોચ કરે એને એવી રીતે એનું ફળ મળે. ધીસ ઇઝ વોટ કૃષ્ણ સમજાવે છે. તો આ જે યોગ છે કૃષ્ણને સમજવાનો, એના 9 તબક્કા છે. આદૌ શ્રદ્ધા તથા સાધુ સંગ. રૂપ ગોસ્વામીએ સાયન્સ ઓફ ડિવોશન ઉપર એક જોરદાર પુસ્તક, જેને કહેવાય કે ઇટ્સ અ બાઇબલ ઓફ ભક્તિ યોગા, ડિવોશનલ સર્વિસ, અને કહે છે ભક્તિ રસામૃત સિંધુ, નેક્ટાર ઓફ ડિવોશન. એમાં આ શ્લોક લખ્યો છે. આદૌ શ્રદ્ધા તથા સાધુ સંગ અથ ભજન ક્રિયા તતો અનર્થ નિવૃત્તિ સ્યાત તતો નિષ્ઠા રુચિ તત અથા અશક્તિ તતો ભાવસ્તત પ્રેમાભ્યુદંચિત સાધકાનામ અયમ પ્રેમનો પ્રાદુર્ભાવે પવિત્રમ. આ 9 સ્ટેપ છે. શ્રદ્ધા, તમારા બધા, આપણે બધામાં કંઈક શ્રદ્ધા હતી એટલે તમે આ ક્લાસ જોઈન કર્યો, રાઈટ? ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ અધરવાઇઝ ટુ ડિસાઇડ કે મારે 1 કલાક મારા જીવનનો સ્પેન્ડ કરવો છે રોજનો, રાઈટ? 18 દિવસ સુધી. કંઈક આપણામાં ફેથ હોવી જોઈએ, કંઈક જેને કહેવાય ને કે એટલીસ્ટ વિશ્વાસ કરવાની ક્ષમતા. આને પણ ક્ષમતા કહેવાય. ઇટ ઇઝ કેપેબિલિટી ટુ ટ્રસ્ટ. નહીં તો ઘણા બધા લોકોમાં ટ્રસ્ટ કરવાની જ કેપેબિલિટી ના હોય, એટલે હંમેશા ડર હોય કે આની જોડે આની પર વિશ્વાસ મૂકીશ ને તો આમ થશે, આમાં વિશ્વાસ મૂકીશ તો આમ થશે. એટલે ઘણા બધા લોકો તો રજીસ્ટ્રેશન એટલે નથી કરાવતા કે એમાં ફોન નંબર આપવો પડે, ઈમેલ આપવું પડે, મારો ફોન નંબર અહીંયા ડિસ્ક્લોઝ થઈ જાય તો ના ચાલે. તો પણ ના, શ્રદ્ધા જેનામાં હોય થોડી પણ, આપણે બધા, તમે બધાને હું વંદન કરું છું, તમારામાં શ્રદ્ધા છે કે નહીં કંઈક લેટમીટ આટલું બધું રિસ્ક લઉં છું, 10 જગ્યાએ મારો ડેટા ફરે છે, લાઈક એક સિમ કાર્ડ લેવું હોય તો આખું આધાર કાર્ડ સાથે કુંડળી આપી દેવી પડે. તો અહીંયા તો ભગવાનનું કામ છે યાર, એમાં રિસ્ક લેવું તો શું વાંધો? એટલે થોડીક શ્રદ્ધા છે, તમે રિસ્ક લીધું, રાઈટ? પછી ભક્તો સાથેનો સંગત, આપણે બધા જે સાથે કરી રહ્યા છે, રાઈટ? પ્રશ્નો પૂછે, જવાબો આપે, હું તમને પૂછું, તમે મને પૂછો, અને આ રીતે ભગવદ્ ગીતાનું જ્ઞાન, તમે ક્વિઝ ભરો, રાઈટ? તો અલગ, અને પછી લેવલ 1 લેવલ 2 આગળ વધો. ધીસ ઇઝ ઓલ સંગત, રાઈટ? એસોસિએશન. તમારે જ્યાં જવું હોય એની સાથે કંપની રાખવી પડે, બરાબર? તમારે જેવા એરિયામાં એન્ટર થવું હોય એની જોડે એસોસિએશન જોઈએ, દેન યુ કેન એન્ટર. એવું નહીં કે અચાનક ગમે ત્યાં એન્ટર થઈ જવાય, રાઈટ? તો સંગત જોઈએ. અને પછી ધીમે ધીમે ભજન ક્રિયા, એટલે આપણે જે કરીએ છીએ ભગવદ્ ગીતાનું શ્લોકોનું પઠન, એ ભજન ક્રિયામાં આવે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ભલે મારામાં શ્રદ્ધા ના હોય બિલકુલ, મને એમ હોય કે હવે આવું બોલવાનો શું ફાયદો યાર, આખો દિવસ 108 વખત બોલવાનું, પણ છતાંય હું કરું તો એ ભજન ક્રિયામાં આવે. અને એ કરવાથી શું થાય? ધીમે ધીમે અનર્થ નિવૃત્તિ, મારા જે ખોટી વસ્તુ હોય ને મારામાંથી એ માઇનસ થતી જાય. અને અનર્થ નિવૃત્તિ જેમ એક લેવલ પર પહોંચે ને તો નિષ્ઠા આવે, સ્થિરતા. નહીં, મેં તમને કીધું ને કે લગભગ 20-25 જણા આપણી સાથે એવા છે જે 4થી 5મી વખત આ અધ્યાય કરી રહ્યા છે, રાઈટ? જલ્પા માતાજી હમણાં આવ્યા, એમ તો હિન્દી ને ઇંગ્લિશ ને બધું ભરીને અહીંયા સુધી, લાઈક પરેશ પ્રભુ છે, લલિત કુમાર વેદ પ્રભુ છે, આરતી માતાજી છે, જિગ્નેશ પ્રભુ, તેજસ પ્રભુ, સો મેની પીપલ. કેમ? તો એક નિષ્ઠા આવી, સ્થિરતા આવી. યસ, આઈ વોન્ટ ટુ ડુ ઇટ, લેટ ઇટ બી અગેન, રિપીટેશન, રાઈટ? એક સારું, તમને ફિલ્મનું ગીત સારું લાગતું હોય તો 50 વાર સાંભળો, રાઈટ? તો ધીસ ઇઝ અ સોંગ ઓફ ગોડ હિમસેલ્ફ, રાઈટ?
વાય નોટ 500 ટાઈમ્સ, વાય નોટ 5000 ટાઈમ્સ? એક સ્થિરતા આવે આપણામાં, બરાબર. પછી સ્વાદ આવે, ટેસ્ટ. 20-25 જણા તો પેલા આપણે ક્લાસની પહેલા શ્લોક વંચાય છે એ સાંભળવા માટે આવી જાય છે, રાઈટ. કેટલો સરસ આપણને એનો જેને ઉચ્ચારણ સાંભળવા મળે ને એનો અનુવાદ સાંભળવા મળે. તો ટેસ્ટ ગેટ્સ ડેવલપ, અને પછી આસક્તિ થાય, ધ્યાન જોડાણ. જેવી રીતે આજે કિશોર પ્રભુ પૂછતા હતા ને કે દુબઈથી તો 4-5 જણા છે પણ નામ નથી ખબર. સ્લોલી વી કનેક્ટ, વી કનેક્ટ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ. એટલે ભગવાન સાથે, ભગવાનના સાહિત્ય સાથે, ભગવાનના ભક્તો સાથે આપણું જોડાણ થાય, આપણને એમનામાં ભાવ આવે, અને પછી શુદ્ધ પ્રેમ, કૃષ્ણજી માટેનો શુદ્ધ પ્રેમ આપણામાં વિકાસ પામે. ધીઝ આર ધ 9 સ્ટેપ્સ. અને એ કરવાની કઈ પ્રક્રિયાઓ છે? 9 પ્રક્રિયાઓ છે. શ્રવણમ, કીર્તનમ, વિષ્ણુ સ્મરણમ, પાદ સેવનમ, અર્ચનમ, વંદનમ, દાસ્યમ, સાખ્યમ, આત્મનિવેદનમ. આ બધી 9 પ્રક્રિયાઓ છે. શ્રવણ, કીર્તન, સ્મરણ કરવું, ચરણ કમલની સેવા કરવી, એમના ફોટાની સેવા કરવી, પ્રાર્થના કરવી, દાસ્ય બનવું, મિત્ર બનવું, અને શરણાગતિ કરવી. પણ આ બધામાં સૌથી ઇમ્પોર્ટન્ટ અને ફર્સ્ટ સ્ટેપ જેને કહેવાય ને, એ ફર્સ્ટ સ્ટેપ શું છે? શ્રવણમ, સાંભળવું, જે આપણે બધા કરી રહ્યા છીએ અત્યારે. શ્રવણમ ઇઝ ધ ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ સ્ટેપ. આ જે 9 પ્રક્રિયાઓમાં સૌથી ઇફેક્ટિવ જેને કહેવામાં આવી છે શ્રવણમ. સો ભગવાન જે છે એ કાન દ્વારા પ્રવેશે છે, માયા જે છે આંખોથી પ્રવેશે, ભગવાન કાન દ્વારા આપણા હૃદયમાં આવે છે. એટલે શ્રવણમ જે છે એ આપણે કરીએ તો આવી રીતે. અને આ બધા અલગ અલગ ભક્તો છે, અલગ અલગ જેને આ 9 પ્રક્રિયાઓ જે છે એમાં અલગ અલગ ભક્તોએ મહારથી હાંસલ કરી છે, રાઈટ. તમને અત્યારે વિલ નોટ ગો ઇન ડિટેલ બીકોઝ આઈ હેવ ટુ કવર 3 more concepts, but this is the basic. તો ઇતિહાસમાં કોણ કોણ કૃષ્ણજીને સમજી શકે છે? વિતરાગ ભય ક્રોધ મનમયામાં ઉપાસિત બહવો જ્ઞાન તપસા પૂદા મદભાવ ભાવ આગતા. તમને જે પ્રિન્ટ મળશે ને, જે ક્લાસ નોટ્સ જે વેબસાઇટ પર છે, એમાં બધા શ્લોક સંસ્કૃતમાં છે, સો ડોન્ટ વરી. હા, તો 9 જે આપણે સ્ટેપની આગળ વાત કરી ક્રિયાઓની, એવી રીતે 12 મહાજનો છે કે જેમને મહાજન કહેવામાં આવે છે, રાઈટ. બ્રહ્માજી છે, શિવજી છે, નારદજી છે, ઓલ ધીસ તો આ બધા જે છે એ ભગવાનને સમજી શક્યા છે, કે જે રાગ ભયથી અને ક્રોધથી મુક્ત થઈ શક્યા. એનાથી મુક્ત થઈને ભગવાનના દિવ્ય પ્રેમને પામ્યા છે. તો દેવતા અને કૃષ્ણ વચ્ચેનો શું તફાવત છે? આગળ આપણે હવે જે શ્લોક આવે છે એમાં ભગવાન કહે છે કે દેવતાઓ, જે લોકો જે છે એ અમુક દેવતાઓને અલગ અલગ પૂજાઓ કરે છે અને એમના પાસે ફળની આશા રાખે છે. વોટ ઇઝ ધ ડિફરન્સ? દેવતાઓ જે છે એ ભગવાનના આજ્ઞાકારી સેવકો છે. જેવી રીતે પ્રાઇમ મિનિસ્ટર છે અથવા પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા છે, વોટેવર, એમના નીચે ઘણા બધા ડિપાર્ટમેન્ટ છે, રાઈટ. ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ ને, ડિફેન્સ ડિપાર્ટમેન્ટ ને, સો મેની ડિપાર્ટમેન્ટ, દરેકના એક મિનિસ્ટર. તો એવી રીતે ઘણા બધા દેવતાઓ જે છે એ ભગવાનના મિનિસ્ટર્સ છે, અને એ એમના આજ્ઞાકારી, એટલે એમના જે કમાન્ડ્સ હોય એને ફોલો કરે. અને ભગવાને એમને બનાવ્યા છે બ્રહ્માંડની બાબતોનું સંચાલન કરવા માટે. એટલે એમને કઈ ઇન્દ્રદેવ છે તો એમને વરસાદ આપવાનો, સૂર્યદેવ છે તો એમને આયુષ્ય આપવાનું, લક્ષ્મીજી છે તો એ ધન સંપત્તિ આપે. બધાને ડિપાર્ટમેન્ટ આપેલા છે, રાઈટ. અને છતાં પણ એ બધા ભગવાનની ઈચ્છાને આધીન છે, રાઈટ. અને એ બધાને પોતાનું ભૌતિક શરીર છે. આપણને એમ લાગે કે એમનું દૈવી છે, દૈવી શરીર માત્ર ભગવાનનું. શ્રી કૃષ્ણ હેઝ સ્પિરિચ્યુઅલ બોડી. જયારે દેવી દેવતાઓ જે છે એમને પણ જન્મ, મૃત્યુ, જરા ને વ્યાધિ, ભલે એમનું જીવન લાંબુ હોય, આપણે બ્રહ્માજીનું જીવન જોયું કેટલું લાંબુ છે, એવી રીતે એમને પણ લાંબુ જીવન છે, પણ અલ્ટિમેટલી એમને પણ આ 4 સ્ટેપમાંથી પાસ થવું પડે છે. ભગવાનને આવું કંઈ પાસ થવું પડતું નથી. અને એમને 3 ગુણોના પ્રભાવની અંદર હોય. તમે ઘણી વાર વેદમાં, કથામાં સાંભળો, ઇવન કૃષ્ણજી આવ્યા હતા, જયારે એમને ગોવર્ધનની પૂજા કરવાનું કીધું તો ઇન્દ્રજી આખો વરસાદ લાગી ગયો, રાઈટ. મેઘ પૂર આવી ગયા ત્યાં આગળ. બ્રહ્માજીએ કૃષ્ણજીનો ટેસ્ટ કરવા માટે બધા ગોપબાળોને ચોરી લીધા, રાઈટ, ગાયોને બધાને. એટલે દેવી દેવતાઓ પણ 3 ગુણોની અંદરમાં હોય છે. એ પણ ક્યારેક એમનાથી ગુણોની અંદર કાર્ય થઈ જાય. અને ભગવાન જે છે એ ગુણોથી ઉપર છે. હવે ભગવાન વર્ણ વ્યવસ્થા વિશે કહે છે કે આ ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ. આપણને એમ થાય કે આ બધી જાતિપાતિ ભેદભાદ બધો કાઢી નાખવો જોઈએ, રાઈટ, અને આ યોગ્ય નથી. પણ ભગવાન કહે છે આ આખી પ્રોસેસ જે છે એ સાયન્ટિફિક છે. ગુણ કર્મ વિભાગ છે. મેં જે આ 3 ગુણો છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, અને એમના કર્મ, એના ઉપરથી મેં આ બનાવી છે. ઇટ્સ અ વેરી સિસ્ટમેટિક પ્રોસેસ, જેનાથી વ્યક્તિ ભગવાનને પામી શકે. એટલે આપણે એમ જાણીએ કે આ વસ્તુ જે છે એ જરૂર નથી, પણ એકચ્યુઅલી ઇટ્સ અ સાયન્ટિફિક પ્રોસેસ. વિથ ટાઈમ પરમિટ્સ લેટર ઓન વી વિલ સી. પણ જેવી રીતે એક મોટો કાર્ડિયોલોજિસ્ટ હોય, બહુ ખ્યાતનામ, એની પાસે આખા વિશ્વના લોકો હાર્ટ સર્જરી કરવા આવતા હોય, ને એનો પુત્ર હોય, ભલે એના પપ્પાને એને 50 વાર હાર્ટ સર્જરી કરતા જોયા હોય, પણ જો એની પાસે ડોક્ટરીનું સર્ટિફિકેટ ના હોય તો તમે એની પાસે જાઓ? ના જાઓ ને.
એટલે જન્મના બેઝ ઉપર નથી કોઈ પણ ક્વોલિફિકેશન, ઇવન ભૌતિક ક્વોલિફિકેશન પણ જન્મના બેઝ પર નથી. તો પછી આ તો આધ્યાત્મિક છે, રાઈટ? એટલે આપણી જે જાતપાત છે એ જન્મ ઉપર નથી, એ ગુણ અને કર્મ ઉપર છે, રાઈટ? સો દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. વર્ણાશ્રમનો જો મતલબ જે છે એ અહીંયા આગળ સમજવામાં મળે છે. નમે કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. ભગવાન કેવા છે? કમળનું પાંદડું જે હોય એના પાણીના સ્પર્શે એવી રીતે મને કર્મો લેપતા નથી કે મને કોઈ લાલસા નથી, બરાબર? ભગવાનના અલગ અલગ તમે કાર્યો જુઓ, એમને કોઈ લાલસા નથી. એવમ જ્ઞાત્વા કૃતમ કર્મ. આ રીતે જાણીને જો આપણે એક કાર્ય કરીએ તો આપણે દિવ્ય ભાવનામાં રહી શકીએ, રાઈટ? બધા જે મોટા મોટા મહાનુભાવ છે એ ભગવાનને આવી રીતે જાણે. નમે કર્માણી નિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. ભગવાનને કોઈ જ સ્પૃહા હોતી નથી. ભગવાન કહે છે કે હું શું કામ કાર્ય કરું છું? ભગવાન ન કરે તો એવો દાખલો ખરાબ આવે કે ભગવાને નથી કર્યું એટલા માટે. કર્મણ્યો અપી બોધવ્યમ બોધવ્યમ ચ વિકર્મણ અકર્મણશ્ચ બોધવ્યમ ગહના કર્મણો ગતિ. કર્મ અકર્મ અને વિકર્મ આપણે ગઈકાલે સમજી ચૂક્યા છીએ, એટલે વી વિલ નોટ ફર્ધર ટેક અપ રાઈટ નાઉ. ઓકે, અકર્મ વિશે આપણે ખાસ જાણ્યું હતું. કર્મના ફળની આસક્તિ છોડીને જે સદાય સંતુષ્ટ અને સ્વાવલંબી રહે છે તે બધા પ્રકારના કર્મોમાં પ્રવૃત્ત રહેવા હોવા છતાં કશું કરતો નથી. કૃષ્ણ ભાવનામાં પૂર્ણ રીતે તલ્લીન મનુષ્ય નિશ્ચિતથી વૈકુંઠ ધામને પામે છે. કારણ કે તેવી દિવ્ય આધ્યાત્મિક ક્રિયાઓમાં રત. આપણે બે કામની વાત થઈ હતી, એક હરે કૃષ્ણ મહામંત્રનો જપ અને ભગવાનને રોજે કાંઈ ધરાવવું, રાઈટ? દૂધ, તુલસી દલ કે પુષ્પ કે ફળ. અગર તમારા ઘરે જો તમે ક્યારેક ઇફ યુ કેન કુક સમ પ્રસાદમ તો તમે ધરાવી શકો છો, રાઈટ? અને તમે એને ધરાવો તો આ બે વસ્તુ જે છે એ કરવાથી શું થાય છે કે આપણે આધ્યાત્મિક જે ફૂડ છે એ ગ્રહણ કરીએ છીએ. અને અગ્નિ હોમ વિશે પણ આપણી વાત થઈ. યજ્ઞ શું છે? યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, બરાબર? તો યજ્ઞ આપણે કરવો જ જોઈએ રેગ્યુલરલી. અને કયો યજ્ઞ? સંકીર્તન યજ્ઞ કરવો જોઈએ. એટલે અનેક પ્રકારના યજ્ઞો છે, પણ કલિયુગમાં એક જ યજ્ઞ છે. કયો? યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. ભગવાન કહે છે કે યજ્ઞ બુદ્ધિથી કરેલા કર્મની સમાપ્તિ આધ્યાત્મિક વિદ્યામાં થાય છે. હે કુરુશ્રેષ્ઠ અર્જુન, યજ્ઞ નહીં કરનારો પુરુષ આ લોકમાં તો ઠીક છે, મર્યા પછી પણ સુખપૂર્વક જીવી નથી શકતો. આપણને એમ થાય શું કામ માળા કરવાની? ભગવાને પોતે કીધું છે 4.31, આ લોકમાં પણ શાંતિ નહીં અને મર્યા પછી પરલોકમાં પણ સુખ નહીં જો યજ્ઞ નહીં કરીએ તો. પણ યજ્ઞ કેવી રીતે કરવાનો? ગઈકાલે વાત થઈ હતી એમ. યજ્ઞ એવું નહીં કે ઘી લાવીને તમે અહીંયા આગળ ફર્સ્ટ ક્લાસ મંત્રો બોલાવો ને હોમો. કલયુગમાં એ બધું પ્યોરિટી સંભવ નથી. તો શું પ્યોરિટી સંભવ છે? હરે કૃષ્ણ મહામંત્રનું જપ. ધેટ વી શુડ ડુ. તદ્વિધિ પ્રણિપાતેન. હવે શું કામ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન કેવી રીતે લેવું? એ પ્રોસેસ છે. તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાનમ જ્ઞાનિનસ્તત્વદર્શિન. આ ઇમ્પોર્ટન્ટ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ ઓફ ધીસ ચેપ્ટર કે ગુરુની પાસે જઈને કેવી રીતે જ્ઞાન લેવું. પ્રણિપાતેન પ્રણામ કરવા સૌથી પહેલા. પરિપ્રશ્નેન જિજ્ઞાસા માટે પ્રશ્ન પૂછો. ખાલી આપનું જ્ઞાન બતાવવા માટે નહીં, જિજ્ઞાસા માટે પ્રશ્ન પૂછો. સેવયા સેવા કરવાની. આપણી પાસે જે કંઈ પણ સમય હોય, જે કંઈ પણ ધન હોય, જે કોઈ પણ બુદ્ધિ હોય, આપણી પાસે શક્તિ હોય, એનાથી આપણે સેવા કરવાની. અને પછી ગુરુ શું કરે? ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાનમ. એ જ્ઞાનનો ઉપદેશ આપણને આપે જે એમને પરંપરામાં પ્રાપ્ત કર્યો હોય. જ્ઞાનીન તત્વદર્શિન. શ્રી કૃષ્ણજી પોતે પણ જન્મ્યા તો એ પણ એમને ગુરુ પાસે ગયા હતા, રાઈટ? નહીં તો એમને શું જરૂર હતી? ખુદ ભગવાન હતા. તો એ પણ સાંદીપની ઋષિ પાસે જઈને જ્ઞાન લીધું છે. આપણે ગમે તેટલા મોટા પાપી હોઈએ, ભગવાન એવું કહે છે, તો પણ જો આપણે ગુરુ પાસેથી સાચું જ્ઞાન લઈએ તો આ જ્ઞાનની નાવમાં બેસીને આપણે દુઃખના સાગરને પાર કરી શકીએ છીએ. હે અર્જુન, જેવી રીતે અગ્નિ હોય એ લાકડાને બાળીને ભસ્મ કરી દે, એમ જે આ જ્ઞાન છે, ગીતાનું જ્ઞાન, એ જે છે આપણા બધા કર્મોને બાળીને ભસ્મ કરી દે છે. એટલે આપણે ગમે તેવા પાપ કર્યા હોય તો પણ ચિંતા કરવી જોઈએ નહીં. ધીસ ઇઝ અ સ્મોલ એનેક્ડોટ. નારદ મુનિ એક વખત પ્રયાગ તીર્થમાં સ્નાન કરવા માટે જાય છે. આપણને એમ થાય કે આ બધા તીર્થ સ્થાનનું શું મહત્વ? આ બધા ગઈડાઓ છે ને બધા, એ થોડાક સટકેલા હોય છે. આ બધું સાંભળીને ગાંડા થઈ ગયા છે કે વળી નદીઓ તો 1000 હોય છે યાર, શું કામ એના માટે ગંગામાં જઈને નાહવાનું કે યમુનામાં જઈને સ્નાન કરવાનું? આ બધી વાતો છે ખાલી લોકોને ટાઈમ પાસ કરવા માટેની. પણ ના, ઋષિ મુનિઓ પણ બીજા બધા લોકોમાંથી પણ આવા તીર્થ સ્થાનોમાં સ્નાન માટે આવે છે. નારદજી એક વખત પ્રયાગ તીર્થમાં સ્નાન કરવા માટે જતા હોય છે અને કેડી, એ વખતે તો જંગલોની કેડીઓ થઈને જવાનું જતા હોય છે અને દૂરથી એક, જેને કહેવાય ને કે એક હરણ દોડતું આવે છે અને એટલી બધી વેદનામાં એક તીર એના ગળાની આસપાસ આરપાર થઈ ગયું હોય છે, એના પગ તૂટી ગયા હોય છે આગળના બે, અને લોહી નીકળી ગયું હોય છે અને ફસડાઈ પડે છે એમની આગળ.
હજી તો એને જોવે છે એટલી વારમાં તો એક ડુક્કર આવે છે, ડુક્કરના પણ એટલા જ ખરાબ હાલ. અને થોડાક આગળ જાય છે તો એક સસલું, એને તો 2 તીર લાગેલા, એટલી ખરાબ હાલત. નારદજીને થયું કે નક્કી અહીંયા કોઈ ભયંકર વ્યક્તિ જે છે એ પ્રાણીઓને આવું જેને કહેવાય કે દુઃખ આપી રહ્યો છે. તો એ આગળ જાય છે અને જોવે છે તો એક ઝાડની પાછળ એક શિકારી સંતાયો હોય છે, અને નારદજીના આવવાના અવાજથી બધા પ્રાણીઓ છે ને ભાગી જાય છે. એટલે શિકારી જે છે એ બગડે છે કે આ કોણ આવી રહ્યું છે, કે આવા દે, કે હવે એનું બરાબર લઉં છું, કે આવી રીતે અહીંયા આગળ આવીને એ મારા બધા શિકારને ભગાવી દે છે. એટલે પણ એ જોવે છે કે આ નારદજી કોઈ સંત જેવા લાગે છે, એટલે બહાર આવે છે અને આઈને કહે છે કે નારદજી એને પૂછે છે કે ભાઈ આ બધાને આટલી ખરાબ હાલત તે કરી? એટલે એના પ્રશ્નનો જવાબ આપ્યા વગર જે શિકારી જે છે એ શું કહે છે કે તમે તમારા રસ્તે જતા હો તો જાઓ ને, અહીંયા આગળ આવીને તમે મારો શિકાર કેમ બગાડો છો? એટલે નારદજી કહે છે કે ભાઈ મને ખૂબ જેને કહેવાય ને કે દુઃખ થાય છે, એટલા માટે હું આવ્યો છું. એટલે તું મને કહે કે તું આમને કેમ આવી રીતે અધમુરા છોડી દે છે? એટલે શિકારી કહે છે કે મારું નામ જ શું છે? આ શિકારીનું નામ હરે કૃષ્ણ, મારું નામ જ શું છે? મૃગારી. રાઈટ, મૃગારી, કે મારું નામ જ મૃગારી. અરી એટલે શત્રુ, હું પ્રાણીઓનો શત્રુ છું. મારો જન્મ જ એમને દુઃખ દેવા માટે થયો છે. ભાઈ, મારા બાપે મને નાનપણથી આ જ શીખવ્યું છે, એને મારવાના નહીં, અધમરેલા છોડી દેવાના. મને બહુ આનંદ થાય છે એને તડપતા જોઈને. મને એમ થાય કે મારો દિવસ સફળ થઈ ગયો. એટલે પણ તમે આ બધું શું કામ કરો છો? તમારે શું છે? તમારે કાંઈ જોઈએ છે મારી પાસે તો હું આપી દઉં. બોલો, તમારે પેલા વાઘ ચર્મ, મૃગ ચર્મ જોઈએ છે ધ્યાન કરવા માટે? હું તમને આપી દઉં, તમે જાઓ અહીંયાથી. એટલે નારદજી કહે છે કે ના ભાઈ ના, મને છે ને દયા આવે છે, એટલા માટે હું આવ્યો છું. એટલે મૃગારી હસ્યો કે દયા એટલે આ બધા પ્રાણીઓની ને? નારદજી કે ખાલી પ્રાણીઓની નહીં, મને તો તારી દયા આવે છે. મૃગારી 2 ડગલા પાછળ હટી ગયો, મારી છે ને દયા, હું તો એકદમ ફિટ એન્ડ ફાઇન છું. આ બધાને જોઈ ને આવા તો રોજે કેટલાયને હું અધમુરા કરી દઉં. નારદજી કે ભાઈ આ બધાને તું મારે ને જેને, એ બધાય તને એક દિવસ મારશે, કર્મનો કાયદો છે. અને બીજું, તું તો મારતો નથી, તું તો એને અધમુરા છોડી દે છે. એટલે તને પણ એ જ રીતે એટલી વેદના થશે. મને તારી પણ દયા આવે છે કે ભવિષ્યમાં તારે પણ આટલી વેદના સહન કરવાની છે. એટલે આજે તો કોઈ ભગવાનનો ભક્ત હોય જેને ખૂબ નામ લીધું હોય ને, એના શબ્દો કેવા હોય, પેલી બુલેટ જેવા હોય, સાટ દઈને અહીંથી છોડીને અહીંથી આર પાર, રાઈટ? એવી રીતે એમના શબ્દો એના આરપાર ઉતરી જાય છે કે વાત તો સાચી છે. એટલે એને લાગ્યું કે એમને ખબર છે કે આ મારો પ્રોબ્લેમ છે. તીર કામઠું મૂક્યું અને એમના ચરણે બેસી ગયું. તદ્વિધિ પ્રણિપાતેન, કહે છે કે પ્રભુ તમને ખબર છે આ પ્રોબ્લેમ છે, તો હવે સોલ્યુશન બી ખબર હશે, મને રસ્તો બતાવો આમાંથી કેમ છૂટું. એટલે નારદજી કહે છે એમને એમ રસ્તો ના બતાવું, તું પેલા હું કહું એમ કરે તો બતાવ. મૃગારી કહે કે અરે તમને શું માનો છો મને? હું મારી જીબાનનો પાકો માણસ છું, તમે કયો એમ બોલો, શું કરવાનું છે? નારદજી કે આ તીર કામઠું તોડી નાખ. અરે મારી જે રોજની છે, મારા કુટુંબનું ભરણ પોષણ કેવી રીતે કરવાનું મારે? એટલે કે જો ભાઈ, મેં તને રસ્તો બતાવવા માટે શરત મૂકી હતી, તારે માનવી હોય તો ના માનવી હોય તો ઇટ્સ ઓલરાઈટ, હું મારા રસ્તે, તું તારા રસ્તે. શિકારી કે નહીં, 2 મિનિટ ઉભા રહો. ઓકે, મેં તમને વચન આપ્યું છે. કૃષ્ણજીના પોડિયા થઈ ગયા છે. સો મેં તમને વચન આપ્યું છે અને હું તોડી નાખું છું. ધાર દઈને તોડી નાખ્યું. હવે બોલો શું કરવાનું છે? કે તું જે છે ને પહેલા તો તારી જે સંપત્તિ ત્યાં પ્રાણીઓને મારીને ભેગી કરી છે ને, એ તું પેલા ગામમાં જા અને બધી તું જે છે એ ભગવાનના ભક્તો જે છે, જે તપ કરનારાઓ છે, એમને બધાને વહેંચી દે. પછી કે તું અહીંયા આગળ આવ, નદીના સામે કાંઠે જા, ત્યાં આગળ એક ઝૂંપડી બનાવ, ઝૂંપડીમાં બહાર સરસ તુલસીજીનો છોડ રૂપ, અને તું તારા કુટુંબને લઈને ત્યાં આવી જાય. પેલો શિકારી કે મૃગારી કે પ્રભુ આ સુધી તો બધું બરાબર છે, હા તમે જે કીધું એ ખાવા પીવાનું શું, પાપી પેટ કા સવાલ હે, તમે એમ કહો કે બધું છોડીને બધું વેચી દઈશ. હું એમ તો પાછો દિલેર માણસ છું, તમે વચન દીધું એટલે કરીશ. ખાવા પીવાની વ્યવસ્થાનું શું? નારદજી કે એની ચિંતા ના કરીશ, તારે નહીં જોઈએ, તારે જોઈશે એના કરતા અનેક ગણું તને મળશે, પણ તારે આ કરવું પડશે. મુગારી કે ઓલ રાઈટ, આઈ વિલ ડુ ધેટ, હું તો કરીશ. મુગારી તૈયાર થઈ ગયો અને નારદજીને પ્રણામ કર્યા. અને નારદજી ત્યાં જતા જતા એમને પેલા હરણ ઉપર, સસલા ઉપર, ડુક્કર ઉપર હાથ ફેર્યો, બધા સજીવન થઈને દોડવા મળ્યા. મૃગારી કે નહીં, માણસ તો કંઈક ઊંચા સંત છે. અને પછી એને કર્યું, નારદજીએ કીધું એ પ્રમાણે ત્યાં આગળ ઝૂંપડી બનાવી અને તુલસીજીને સ્થાપિત કર્યા અને પોતાની પત્ની સાથે રહેતો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે ના જપ કરવા મળ્યો. લોકોમાં વાતો ફેલાઈ ગઈ કે આ મૃગારી જેવો ખતરનાક માણસ નારદજીના સંપર્કમાં આવ્યો ને ભગવાનનો ભક્ત બની ગયો.
અને લોકોના ટોળા એના દર્શન કરવા માટે આવવા મળ્યા, યુ નો. અને આજે પણ નિયમ હોય, ગામમાં કોઈ સંત માણસ આવે તો બધા એના દર્શન કરવા જાય, એવી રીતે. અને લોકો જે જાય કંઈક લઈને જાય. ઇટ્સ અ સિસ્ટમ, રાઈટ? યુ ટેક સમથિંગ. સો એ લઈને જાય તો એની પાસે એટલું બધું આવવા મળ્યું, અને નારદજી એને કીધું હતું કે તારે આવશે ઘણું બધું, પણ તારે રાખવાનું એટલું જ કે જેટલી તારે જરૂર હોય, રાઈટ? અને બાકીનું બધું એ પાછું મોકલાવી દેતો. 2 જણા માટે જેટલું જરૂર હોય એટલું રાખતો. ધીમે ધીમે એટલો મત થઈ ગયો ભગવાનના નામમાં. અને એક દિવસ નારદજીને એમના મિત્ર પર્વત મુનિ, એમને એમ થાય છે કે ચલો હવે મળવા જઈએ, મૃગાળીને જોઈએ. અને ત્યાં જોવા જાય છે. મૃગાળી દૂરથી ગુરુને જોઈને દોડતો આવે છે, પણ આવીને પ્રણામ પેલા સાષ્ટાંગ કરતા પહેલા નીચે આમાં પેલા પવનથી પોતાનું જે કપડું છે ને એ નાખે છે. તો નારદજી કહે છે શું કરે છે? કે નીચે કીડીઓ છે ને મરી જાય, કે એટલા માટે પહેલા એમને દૂર કરું છું. વિચારો, એક માણસ જે આટલા બધા પ્રાણીઓને દર્દ આપતો હતો, એ માણસ આટલાને મારવા માટે, કીડીને મારવા માટે તૈયાર નથી. એમના તેમની હટમાં લઈ જાય છે, ત્યાં આગળ એમના ચરણ પ્રક્ષાલન કરે છે, પત્નીની પાસે નદીનું પાણી મંગાવી ચરણ ધોવે છે. અને નારદજી પૂછે છે કે તું શું કરે છે? એટલે તો એને તરત જ આખા રૂવાટા ઉભા થઈ જાય છે, અને ઉભો થઈને કીર્તન કરવા મળે છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. નારદજીને પર્વત મુનિ ખૂબ ખુશ થઈ જાય છે, આશીર્વાદ આપીને ત્યાંથી વિદાય થાય છે. બેસિકલી પર્પઝ શું છે? ગુરુ પાસે જાઓ તો કેવી રીતે? પ્રણિપાતેને પ્રણામ કરવાના, પરિપ્રશ્ન પ્રશ્ન પૂછવાનો કે મારો ઉદ્ધાર શેમાં છે, સેવયા જે કંઈ પણ હોય એનાથી એમની સેવા કરવાની. સો ધેટ્સ હાઉ ધ પ્રોસેસ વર્ક્સ. અને આ રીતે જે અજ્ઞાન જે છે આપણા હૃદયમાં, એ અજ્ઞાન અને સંશય એ જ્ઞાનની તલવારથી એને કાપી નાખવાનું. અને ધેટ ઇઝ હાઉ વી કેન આધ્યાત્મિક ગુરુને આપણે ઉપયોગ કરી શકીએ. અને આપણી જે શ્રદ્ધા જે છે એ આપણે ગુરુને માટે અનામત રાખવી જોઈએ. આજના જમાનામાં શિક્ષકો ઘણા બધા હોય, એ પૈસા લઈને ટીચિંગ આપે, અને પૈસાનો ટાઈમ પૂરો થાય એટલે વિદ્યાર્થી પણ છૂટો અને શિક્ષક પણ છૂટો. ઓકે, વી રિસ્પેક્ટ ટીચર્સ, રાઈટ? બટ આપણી જે શ્રદ્ધા હોય એ હંમેશા ગુરુ માટે અનામત હોવી જોઈએ. એવા એક ગુરુ હતા, એ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ. એમને આ ભગવદ્ ગીતા આપણને આપી છે. એમના ચરણ કમળોમાં પ્રણામ કરીએ. With that, this chapter is complete. I am sorry for little run over of 15 minutes today, and I welcome the questions any now. Hare Krishna.